भगवते वासुदेवाय स्वस्ति श्री गणेशाय नमः। श्री सरस्वत्यै नमः। श्री गुरुभ्यो नमः। वंशी विभूषितकरान् नवनीर्दाभात् पीताम्बराद् अरुणबिम्बफलाधरुष्ठा पूर्णेन्दुसुन्दरमुखात् अरविंद नेत्रात् कृष्णात् परम् किमपि त्वमहं न जाने। कृष्ण त्वदीय पदपंकज पंजरान्ते अद्यैव मे विशतु मानसराजहंसः प्राण प्रयाण समये कफवात पित कंठावरोधन विधौ स्मरणं कुतस्ते। श्रीद्वारिकाधीश की जय। श्री बाल कृष्ण लाल की जय। सद्गुरु भगवान की नमः। पार्वती पतये हर हर
કઈ પણ ચેન્જ ના કરો. હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે
कस्तूरी तिलकम् ललाट पटले वक्षःस्थले कौस्तुभम् नासाग्रे वरमौक्तिकम् करतले वेणुः करे कंकणम् सर्वांगे हरिचंदनम् सुललितम् कंठे च मुक्तावली गोपस्त्री परिवेष्टितो विजयते गोपाल चूडामणि अस्ति स्वस्तरुणी कराग्र विगलत कल्प प्रसूना प्लुतम् वस्तु प्रस्तुत वेणुनादलहरी निर्वाण निर्व्याकुलम् स्रस्त स्रस्त निबद्धनी विविलसद गोपी सहस्रावृतम् हस्तन्यस्तनतापवर्गमखिलोदारम् किशोराकृति कृष्णं नारायणं वन्दे कृष्णं वन्दे व्रजप्रियं कृष्णं द्वैपायनं वन्दे कृष्णं वन्दे पृथासुतम् श्री गोविंद
गोवर्धन नाथ की। जन्माद्यस्य यतोऽन्वयादितरत् श्चार्थेष्वभिघ्नस्वराट् तेने ब्रह्महृदाय आदिकवये मुह्यन्ति यत्सु रजह तेजो वारि मृदां यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा धाम्ना स्वेन सदा निरस्तकुहकम् सत्यं परं धीमहि सत्यं परं धीमहि सत्यं परं धीमहि। बोलिए श्री सुखदेव जी महाराज की। सद्गुरु भगवान की। श्री हरिं परमानंदम उपदेष्टारमीश्वरम व्यापकं सर्वलोकानां कारणं तं नमाम्यहम्। जगदीश जगदाधार भगवान श्री हरिना दिव्य चरण कमल द्वंद्वमा ठक्कर परिवार द्वारा आयोजित सप्त दिवसीय श्रीमद् भागवत ज्ञान यज्ञ ना बीजा दिवस नी कथा ना प्रारंभ है। अपना सहुना सदैन्य दंडवत प्रणाम नमस्कार हो। श्रीमद् भागवत नी आ कथा ना मंगल प्रसंगे अहीं आवाहित स्थापित सुपूजित सहु देवी देवताओना चरण में प्रणाम। समस्त पितृ देवताओनु स्मरण अने आ भागवत जीनी पावनी पोथीनी सम्मुख बेसीने भागवत जीनी कथानु श्रवण करवा माटे बिराजमान आप सहु मनोरथी परिवार ने बधाज श्रोताओं ने आदर साथे जय श्री कृष्ण जय सियाराम हरिओम। परमात्मा नी आ दिव्य कथा मारी ने तमारी व्यथा ने हरे छे। संसार नी अंदर व्यवहारों चलावता हूँ ने तमे अनेक वक्त व्यथाओं भोग बनीए छे अने भगवान नी कथा ते व्यथा ने हरे छे। श्रीमद भागवत में ज कहवायू छे सारी रीते आचरेलो धर्म पण जो भगवान नी कथा में प्रेम न करावे तो एनो कोई अर्थ रहतो नथी ते श्रम मात्र छे। आवश्यकता छे भगवान नी कथा मा प्रेम थाय तेनी।
કેમ આટલો આગ્રહ? સારી રીતે આચરેલો ધર્મ પણ ભગવાનની કથામાં પ્રેમ વગર અધૂરો, એવું શા માટે બોલ્યા વ્યાસજી? કહે છે, તમને જેના માટે પ્રેમ છે તમને એની વાતો સાંભળવી ગમે છે. ઉદાહરણથી સમજો, ઘરમાં એક નાનું બાળક હોય, એ દરરોજ કંઈક ને કંઈક નવું નવું શીખે અને દરરોજ એની કંઈક ને કંઈક લીલાઓ એ ઘરના બધા લોકો મળીને બોલે, આજે આમ શીખી ગયું, આજે આમ શીખી ગયું, આજે આમ કરતા આવડી ગયું. એ બાળકની વાતો હું ને તમે એટલા માટે કરીએ છીએ કે આપણે એ બાળકને પ્રેમ કરીએ છીએ. તમને એના વિશે સાંભળવું પસંદ છે જેને તમે પ્રેમ કરો છો. તો ભગવાનને પ્રેમ કરવો તે ભગવાનની ભક્તિ. ઓછા રાખીશ ને તો તારે હલવ ઉસેલું પડશે, જાજામાં પછી હેરાન થાય. ભગવાનની સાથે પ્રેમનો અર્થ ભગવાનની ભક્તિ. ભગવાનની જે ભક્તિ કરશે તેને ભગવાનની વાતો સાંભળવી ગમશે. સંસારમાં જેને પ્રેમ કરીએ તેની વાતો સાંભળવી ગમે, તેમ ભગવાન સાથે પણ પ્રેમ હોય તો ભગવાનની વાતો સાંભળવી ગમે. અહીં ભગવાન વેદવ્યાસ ભાગવતમાં કહે છે, તમને ભગવાનની કથામાં પ્રેમ ન થયો એટલે કે ભગવાનની વાતો સાંભળવી નથી ગમતી, તો તમને ભગવાનની ભક્તિ શેની છે? વૃંદાવનના સંતો પાસેથી તો મેં સાંભળ્યું છે, અત્યારે બપોરના 2:45 થયા છે, દ્વાપર યુગમાં પણ બપોરના 2:45 વાગતા હશે, ત્રેતા યુગમાં પણ બપોરે 2:45 વાગતા હશે. જે ભગવાનનો ભક્ત છે, જે વૈષ્ણવ છે, તેવો વિચાર કરે કે બપોરના સમયે 2:45 વાગ્યે રામ ભગવાનનો જ્યારે અવતાર થયેલો ત્યારે રામજી શું કરતા હશે? રામ વનમાં ગયેલા એવે સમયે બપોરના સમયમાં શ્રી જાનકીજી શ્રી રઘુનાથજી એ શું કરતા હશે? વૃંદાવનમાં કૃષ્ણ રાધિકા બપોરના 2:45 શું કરતા હશે? અને આપણે સૌ જાણીએ છીએ તે પ્રમાણે, હા એ જે કર્યું હોય તે હજી થોડું કરો એટલે આમાં કંઈક અવાજ આવે મને. આનો અર્થ એ છે કે આપણે જ્યાં આપણું મન લઈ જાય ત્યાં હોઈએ છીએ. તમે ત્યાં નથી જ્યાં તમારું તન છે, તમે ત્યાં છો જ્યાં તમારું મન છે. તન કથામાં છે, હોઈ શકે કે મન કથામાં ના હોય. અને તન કથામાં ના હોય, બહાર હોય ક્યાંય, પણ પોસિબલ છે માણસ મનથી સત્સંગનો વિચાર કરતો હોય અને એ મનથી અહીંયા હોય. યુ આર વેર યોર માઇન્ડ ઇઝ, તમે ત્યાં છો જ્યાં તમારું મન છે. એટલે તમે જોયું આજે સવારથી તમે તમારું બધું શેડ્યુલ બનાવીને બેઠા હો કે આટલા વાગે અહીંયા કથામાં પહોંચવું છે, તો તમે સવારથી કથામાં જ છો. સાંભળવા હવે મળે, પણ ઘરેથી તમે અહીંયા આવવા માટે થઈને નીકળ્યા છો ત્યારથી તમે અહીંયા જ છો. અને કથામાં ગમી ગયેલી કોઈ બાબત તમે તમારા કોઈ પ્રેમી સ્નેહીની સાથે તમે સાથે બેસીને સાંભળતા હો ને, જો તમે ચર્ચા કરો કે આજે તો આવી બાબત આવી હતી, યાદ રાખો તમે પહેલા ના સાંભળ્યું હોય તેવું સાંભળવા મળે એવી કામનાથી અહીંયા નહીં આવો. અહીંયા જે સાંભળવા મળે એ તમને સમજાય અને તમારા મારા જીવનમાં ઉતરે એવી કામનાથી અહીંયા બેસો. કોઈ દી ના સાંભળેલું ભજન સાંભળવા મળે, કોઈ દિવસ ના સાંભળેલો જોક્સ સાંભળવા મળે,
કોઈ દિવસ ના સાંભળેલું ચિંતન સાંભળ, ના સાંભળેલું સાંભળવા મળે તો વળી શું થઈ જાય તમારા મનમારામાં? શું ફરક પડે છે આપણામાં? કઈ નવું સાંભળીએ શું ફરક પડે? એટલી વાર પૂરતા માથું ડોલાવે. એસે કોઈ ફરક નહીં પડતા. ભગવાનને પ્રાર્થના એવી રીતના કરીને હું ને તમે બેસીએ કે આજે કથામાં કશીક એવી બાબત આવે કે જે મારી ખોપડીમાં, જે આપણે કાલે ચર્ચા કરી ને, પોથી માથા ઉપર હતી થોડી માથામાં ઉતરે. ભિન્ન ભિન્ન ઢંગથી બધા જ વક્તાઓ પ્રયત્ન કરતા હોય આ દિવ્ય શાસ્ત્રને મનને તમને સમજાવવાનો. મૂળ વાત એ છે, આપણે એવું નહીં ઈચ્છા રાખવાની કે મને ના સાંભળવા મળ્યું હોય એવું મળે. એવું મળે તો શું થઈ જાય છે એનાથી? એનાથી કઈ ફરક નથી પડી જતો એવો બધો. મુદ્દો એ છે, આપણને મગજમાં ઉતરે તેવી કોઈ બાબત આવે, એવું કોઈ સારું મુહૂર્ત આવે કે આપણને સમજાયેલી બાબત ઉપર હું ને તમે કશુંક આચરણ કરી શકીએ. કારણ કે ધર્મની મજા તો આચરણ કરવાથી છે. વક્તાઓ ગમે એટલી મહેનત કરે, તમે બપોરે જમવામાં ધ્યાન ના રાખો, એના સોફામાં બેઠા છો, થોડીક વાર ભૂઈ જાય. મોટી ઉંમર વાળાને તો ઘણાને અહીંયા કથામાંથી જોઈએ, મોટી ઉંમર વાળા લગભગ ધીમે ધીમે થોડીક વાર થાય ને ઠંડો પવન આવતો હોય થોડીક વાર માં જય સિયારામ. હા, એનું એક કારણ એ પણ હોય કે એને દરરોજ બપોરે હુઈ જવાનું હોય. તો ગુજરાતી એટલે આપણે વિશ્વની અદ્ભુત પ્રજા છીએ. બપોરના સમયે થોડું આડે પડખે થવાની જેને આદત હોય એને તમે કથામાં બેસાડી દો, એ દુખી થઈ જાય. હાજરી આપવી પડે ક્યાં જાય, પણ પછી સોફો જ ગોતે જ્યાં વધારે માં વધારે આરામથી બેસાય. સોફા વાળા ચિંતા ન કરશો, તમને નથી કેતો. નીચે બેઠા હોય કઈ જાગતા હોય છે એવું નથી, ને ખુરશીમાં બેઠવાથી કઈ આમ જાગૃતિ બની રહે એવું કશું હોતું નથી. પણ પેલાની એનું શરીરની અસમર્થતા એને પરેશાન કરે. બીજું કારણ હોય, વક્તાનું વક્તવ્ય એવું સારું ન હોય, ટ્યુનિંગ ના થાય, અને એ ટ્યુનિંગ ના થાય એટલે દુઃખી થઈ જાય માણસ, થોડીક વારમાં સુઈ જાય. અથવા તો અમે અહીંયાથી એવી મોટી મોટી વાતો ઠોકીએ જે અમને ના સમજાતી હોય. આત્મા પરમાત્માની વાતો કરીએ જેમાં કઈ પલ્લે જ ના પડે મને ને તમને, તોય સ્વાભાવિક રીતે થોડીક વારમાં હોઈ જાય માણસ. આ તો અહીંયા કોઈ બહારનું બેઠું નથી એટલે બોલાય. ખરેખર જેને કામપોસ ખાઈને પણ નીંદર ના આવતી હોય ને એને અમે હોવાડી દઈએ. સરસનું કંઈક મેનુ બનાવ્યું હોય ને પ્રસાદ ભાવથી તો લીધું ના હોય, જે ભાવતી વસ્તુ ઉપર થોડું વધારે તૂટી પડાયું હોય, અને પછી કથામાં બેસે શું એની દશા કેવી હોય વિચારો. તો પછી તન કથામાં તો છે પણ મન કથામાં નથી. હવે એની વ્યથા જવાના કોઈ અવસર નથી. આવી જાઓ આગળ. હવે તો મારે આમ ગણતરી રાખવી પડશે કે ક્યાં ક્યાંથી લોકો, ગઈકાલે એક બ્રાહ્મણ દેવતા અહીંયા આવેલા, એ રામેશ્વરમથી આવ્યા હતા અને કથા સાંભળતા હતા. છે તો અહીંયા ના જ, પણ રામેશ્વરમની યાત્રા કરીને આવ્યા. અમે આ બધી લાઈન અમે જેટલા બેઠા છે એમાંથી કોઈ એક બેને છોડીને બાકીના બધા સીધા જગન્નાથપુરીથી અહીંયા આવ્યા છીએ. હવે આ બે માતાજીઓ પધાર્યા સીધા અમેરિકાથી આવ્યા છે. તો આ કથામાં જુઓ ભગવાન શુંનું શું કોને કોને લઈ આવે છે. ભાગ્યમાં લખ્યું હોય તો ખરેખર એવું જ થાય, ભાગ્યમાં લખ્યું તો અમેરિકાથી આવીને કથા બે, ન લખ્યું હોય તો અહીં પાછળથી ન અહીંયા હોય. જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભેત. પરમાત્માની કૃપાથી આ વસ્તુ પ્રાપ્ત થાય છે. વળી પાછા આપણે એ વાતને એક વખત ઘૂંટી લઈએ મનમાં, આપણે ત્યાં છીએ જ્યાં આપણું મન છે. એટલા માટે થઈને બપોરના 2:45 વાગે રાધા કૃષ્ણ શું કરતા હશે આવો સંકલ્પ કરીએ. આમ અનવસર કહેવાય, મંદિરમાં જાઓ તો દર્શન ના થાય અત્યારે. વિષ્ણુ મંદિરો બધા જ બપોરે જય શ્રી કૃષ્ણ. દ્વારકાધીશમાં જાઓ બપોરે દર્શન ના થાય, જગન્નાથજી જાઓ બપોરે દર્શન ના થાય, શિવ મંદિરો ખુલ્લા હોય તો. આમ જુઓ તો દર્શન ન થાય પણ અનવસરની એ તે લીલા તો છે જ. રાજભોગની અંદર ભગવાન શ્રી હરિને વેણુ વેત્ર ધરાવીને તમે આરતી કરી દીધી ને પછી અનવસર બોલો છો, એ અનવસરનો મતલબ મને ને તમને હવે દર્શન નથી થતા. પણ ઠાકોરજી તો ગાયો ચરાવવા માટે જાય છે,
લાકડી શું કામ મૂકવાની? વેત્રનો મતલબ જ છે, સંસ્કૃતમાં લાકડીને વેત્ર કહે, બંસરીને વેણું કહે. લાકડી શું કામ? રાજભોગની અંદર ઠાકોરજીને અલગથી અહીંયા લાકડી જેમ વેણું હોય એવી રીતના વેત્ર પણ હોય. એનો મતલબ છે, ભાવ છે કે ઠાકોરજી હવે ગોચારણ માટે થઈને પધારશે. તો લીલા વ્રજમાં ન, પેલા ગોકુલમાં તો નથી ચાલતી, પણ વૃંદાવનમાં તો ચાલુ જ છે. મોટા મોટા અસુરોને માર્યા છે પરમાત્માએ એ અનવસરવાળી લીલામાં જ ને. તો આપણે ત્યાં છીએ જ્યાં આપણું મન છે. એટલા માટે થઈને કથાનું મહત્વ બતાવવામાં આવ્યું. ભાગવતમાં ત્યાં સુધી લખી દેવામાં આવ્યું કે તમે સારી રીતે આચરેલો ધર્મ પણ એ અધૂરો છે જો ભગવાનની કથામાં મને ને તમને પ્રેમ ન કરાવે. આવી વાત લખાઈ એનો અર્થ છે, જ્યારે હું ને તમે કથાનું શ્રવણ કરીએ છીએ એવે સમયે આપણે અહીં આ સાબરમતી ગંગાના કિનારે રહેતા નથી, પછી આપણે જમનાજીના કિનારે પહોંચી જઈએ જ્યાં પરમાત્માની લીલાઓ થતી હોય. મારા તમારા મનશ્ચક્ષુ સમક્ષ, આપણા મનની આંખની સામે એ લીલાઓનું મંચન થવા માંડે, આપણે એના દર્શન કરી શકીએ. તો અહીંયા શ્રીમદ ભાગવતની અંદર લખાયું છે, મારો તમારો શ્રેષ્ઠ રીતે આચરેલો ધર્મ ત્યારે પૂર્ણ થશે જ્યારે મને ને તમને ભગવાનની કથામાં પ્રેમ થશે. તેની વાતો સાંભળવામાં આપણને પ્રેમ આવે છે, જેને આપણે પ્રેમ કરતા હોઈએ, જે ભગવાનની ભક્તિ કરતો હશે એને ભગવાનની વાતો સાંભળવી ગમશે. અને બહુ સારી વાત છે, જુદી જુદી રીતે કહેવામાં આવે, સંગીતની સાથે કહેવામાં આવે. ભગવાનના અનેક અનેક પદો ઋષિઓએ મુનિઓએ કવિઓએ બનાવ્યા છે, એ પદોનું ગાયન કરવામાં આવે અને એની સાથે સાથે શાસ્ત્રની વાતોને વહેંચવામાં આવે, જેથી કરીને રસ બની રહે. કારણ કે એવું છે કે આપણું મન એ રસની શોધમાં હોય છે. મારા ગુરુદેવ ભગવાન પૂજ્ય ભાઈશ્રી કહે છે, માણસનું મન રસને શોધે છે. જ્યાં રસ દેખાય ત્યાં મન લાગી જાય, લગાડવું ના પડે. જ્યાં રસ આવે ત્યાં લગાડવું ના પડે, લાગી જાય અને લાગેલું જ રહે, પછી ત્યાંથી હટાવવું પડે. જેવું અહીંયાથી જય જય શ્રી રાધે કથા પૂરી થાય એટલે લે બસ એવું થાય ના ગમે. મનને જ્યાં રસ મળતો હોય ત્યાંથી હટાવવું પડે, એ આપણી મજબૂરી હોય. તો ભગવાનની કથામાં પ્રેમ થવો, સુવાનો સમય હોય છતાં પણ જઈને એ કરવું. રાજકોટમાં ગયા વર્ષે કથા હતી, સહજ જ પ્રેમ એટલે જયભાઈના ઘરે ગયા અમે અને જય વસાવડા. તો એમણે ફેસબુક ઉપર પોસ્ટ લખી કે શ્યામભાઈની રાજકોટમાં કથા છે અને એ બપોરના છે. રાજકોટવાસીઓ જે 1-4 સાક્ષાત ઇન્દ્ર મળવા આવ્યો હોય તો એમ કહી દે ભાઈ 4 આવજે. એ બપોરે કેટલા જણા કથા સાંભળવા જશે એ સવાલ છે. ખેરે પછી તો આપણે કંઈ મંડપને ક્યારેય ખાલી ના જોયો, કારણ કે મન લાગે. વક્તાનો ચમત્કાર નહીં, શ્રોતાને પોતાને ભગવાનની કથા માટે પ્રેમ છે. જેને ભગવાનની કથા માટે પ્રેમ છે ગમે ત્યાંથી પહોંચે, ક્યાં ક્યાંથી પહોંચે, આ કથામાં જોઈ લો ક્યાં ક્યાંથી આવે છે. પરમાત્માની સાથે જેને ભક્તિ, એને પરમાત્માની વાતો સાંભળવી ગમે. પણ સાથે સાથે વ્યવહારિક રીતે હું એ સમજુ છું, એટલા માટે એ વાતને પણ સ્વીકારવી જોઈએ કે વક્તાનું વક્તવ્ય આપણને સમજાય તેવું હોવું જોઈએ. વાતો અતિશય કઠિન કરી નાખે તો પણ અર્થ નથી, અને કથાનું એક સ્તર હોય છે અને એ પ્રકારનું સ્તર જળવાઈ રહે તો વક્તાને એ વક્તવ્યથી શ્રોતાને સ્વાભાવિક રીતે એ ભગવદ્ ભક્તિ એની વધે, સિદ્ધાંતોના સાર એને સાંભળવા મળે, સંસારના ભયનો નાશ કરે તેવી વાતો સાંભળવા મળે, શ્રી કૃષ્ણને સંતોષ થાય તેવી વાતો સાંભળવા મળે. તો એવી આ કથા ભગવાનની કૃપાથી મને ને તમને સુલભ થઈ છે. વ્યાસજીની કલમ દ્વારા હું ને તમે આપણને એ જ્યાં લઈ જાય તે તરફ જઈએ અને આનો દિવ્ય રસ લઈએ. પ્રારંભમાં ભગવાન વેદવ્યાસ મંગલાચરણ કરે. મંગલાચરણ કરતા સત્યમ પરમ ધીમહિ લખ્યું છે. આનો અર્થ છે
परमात्मा ने कोई एक नाम थी पुकारया नथी, परमात्मा सत्य स्वरूप छे। तमे जेने मानता हो तमे लखो छो फलाणा देव सत्य छे, श्रीनाथ जी ने माने लखे श्रीनाथ जी सत्य छे, खोडियार माने मानता हो तो लखे छे खोडियार मा सत्य छे, बढ़िया देव ने मानता हो तो लखे छे बढ़िया देव सत्य छे। आपणे जेने मानता होईए लखीए छीए सत्य छे, एनो अर्थ छे आपणे जेने मानीए छीए ते जो सत्य होय तो आ भागवत शास्त्र मने ने तमने कामनु छे, कारण के एमां एज देवतानु वर्णन छे, मानो एज छे जेनाथी आ जगत उत्पन्न थाय छे, एज छे जेना कारणे आ जगत टकेलू रहे छे, एज छे जेमां अंतमां मली जशे, जेमांथी निकळे एमां ज मळी जाय। पत्थर पृथ्वी नो अंश छे, पत्थर पृथ्वी माथी प्रगट थयेलो छे, एटला माटे पथराने तमे हाथमां उठावीने गमे तेटलो ऊंचे फेंको पण ए केम के पृथ्वी नो छे एटले पृथ्वी पर आवे। पाणी समुद्रमांथी वादळा बनीने ऊपर चढ़े, चाहे हिमालय ऊपर वरसे, ए गंगाजीनी अंदर मळीने ए पाणीनुं टीपू फरतू फरतू फरीथी समुद्रमां ज आवे। दिवासळी पेटावो एटले अग्नि, एनो स्रोत सूर्य ऊपर बैठो छे, एटले दीवासड़ी ने तमे गमे तेवी ऊंची नीची करो ए एनी जवाड़ा छे ए ऊंची जाय। एम हुं ने तमे गमे तेटला काम क्रोध लोभ मोह मां फसायेला होईए, पण केम के आपणे अंश राम ना छीए, अंश श्री कृष्ण ना छीए, ममई वांशो जीव लोके जीव भूत सनातन, भगवान गीता मां बोल्या ए प्रमाणे भगवान ना ज अंश छीए, एटला माटे भगवान सुधी पहोंचवानी मने ने तमने तालावेली होय छे। सत्यमां प्रेम एटले भगवानमां प्रेम, आनंद माटे थईने लालसा एटले भगवान माटे थईने लालसा, सुखनी कामना एटले भगवाननी कामना, शांतिनी इच्छा एटले भगवाननी इच्छा। विश्राम चाहो छो तमे तो समझी लो तमे भगवान ने चाहो छो, कारण के सुख शांति आनंद विश्राम सत्य रामना ज नाम छे, ए भगवानना ज नाम छे। प्रसिद्ध चौपाइयो छे गुरुदेव भगवान पासे, तमे घणी वार सांभळी, आपणे सौ पण एने गाई लईए। जो आनंद सिंधु सुख रासी, सीकर ते त्रै लोक सुपासी, सीकर ते त्रै लोक सुपासी, सीकर ते त्रै लोक सुपासी, सो सुख धाम राम यस नामा, सो सुख धाम राम यस नामा, अखिल लोक दायक विश्रामा, अखिल लोक दायक अखिल लोक दायक विश्रामा, अखिल लोक दायक विश्रामा, जो आनंद सिंधु सुख रास, जो आनंद सिंधु सुख राशि सी करते त्रैलोक सुपासी। गोस्वामी तुलसीदास जी कहू आनंद सुख शांति विश्राम एटले राम, आनंद ना जोई एवं कोण छे, सुख शांति विश्राम नी कामना नथी एवं कोण छे, सत्य कोने नथी जोईतु, भगवान ना ज नाम छे। आपणे सत्यना अंश छीए एटले आपणने सत्यनी ज कामना छे, असत्य क्यारेक क्यारेक आवी जाय छे, सूरज तो होय छे वादळा आवी जाय, अरीसो तो चोखो ज छे एना ऊपर क्यारेक मेल जामी जाय,
गर्भ तो छे ज एना ऊपर ओर जामेली छे तथा तेने दमावृतम भगवद गीता में श्री कृष्ण कहे छे अज्ञान थी ज्ञान ढंकायेलु छे अज्ञानेन आवृतम ज्ञानम तेन मुह्यन्ति जंतवः अरीसो जेम मेल थी ढंकायेलो छे गर्भ जेम ओर थी ढंकायेलो छे छे तो खरु सूरज जेम वादड़ा थी ढंकायेलो एक ही मटी नथी जतो परंतु वादड़ा अडावी जाय એમ અસત્યનું વાદળું ક્યારેક આડું આવી જાય હકીકતમાં આપણે સત્યના જ અંશ છીએ કામ ક્રોધ લોભ મોહના વાદળા અડાવી જાય હકીકતમાં આપણે સંયમના જ પૂજારી છીએ અને પરિસ્થિતિઓ જુદી જુદી જીવનમાં આવે બહુ સારું એનાથી જ ઘડાવાય છે જે કદી ના આવી હોય એવી પરિસ્થિતિઓ મારી તમારી સામે આવે હંમેશા વેલકમ કરો જ્યારે જ્યારે આપણને એમ લાગે કે આપણે ફસાયા બહુ સારું આ આપણને ઘડશે નહીં તો જ્યારે જ્યારે સુખ આવે છે ત્યારે આપણે સુઈ જઈએ છીએ તમે જોજો તમારી યોગ્યતા તમારી એબિલિટી એ ત્યારે જ નીકળી હશે જ્યારે તમે સૌથી વધારે ફસાયેલા હશો આમ આટલા જણા આવડો માંડવો બાંધીને આટલા જણા ખુરશી ઉપર બેસી જાય કે હાલો હવે કથા શરૂ કરો હવે હું કરવું હા તમને ખબર આજ આડો બાજો એટલે જ હોય કે આ બાજુ ટાંટિયા ધ્રુજતા હોય ને દેખાય નહીં એટલા માટે જ આ બધું રાખીએ આડું કે આમાં કંઈ એવું કંઈ થતું હોય તો કંઈ ખબર જ ન પડે જો આડું કપડું હોય બીજી શાલ લે આટલા જણા સામે બેઠા હોય અને ધ્રુજે માણસ હવે શું કરવાનું ત્રણ વસ્તુ એક સરખી માઇક કેમેરો અને ગન જેની સામે આ ત્રણ માંથી એક રાખી દો હાવ ઠરી જાય મણ માઈક એવું ગન તો સવાલ જ નથી અને ત્રીજો કેમેરો મેં જોયું છે અહીંયાથી શું છે બધું દેખાય એટલે જેવી ધૂન આવે ને કીર્તિભાઈ પછી આપણે કીર્તન કરાવતા ત્યારે બોલતા ના હોય એમ જોયા રાખતા હોય બધું આમ હાલતું હોય એમાં કેમેરો ફરતો ફરતો આવે એનું અચાનક ધ્યાન પડે આમ કરવા માટે કેમ કે આ તો ઓલો તો છાપે પકડાઈ જાય ને આખું જો રેકોર્ડ થઈ જાય એવું થાય એટલે માઇક અઘરી વસ્તુ છે તો ટાંટિયા ધ્રુજી શકે હવે એક સાથે બધા આમ સામે બેસી જાય કે ઓકે હવે શરૂ કરો તો શું કરવાનું પણ એ સમયે જ્યારે તમે સૌથી વધારે દબાયા હો તમે હેરાન થયા હો તમને એમ લાગે કે આ તો સેન્ડવિચ ગઈકાલે આપણે વાત કરતા તો એવું થયું ત્યારે જ તમારામાંથી કંઈક નીકળે ત્યાં સુધી ના નીકળે સૌનો અનુભવ છે જે આનંદ અહીંયા કથામાં છે ઘરે સ્વાધ્યાય કરતા હોય ત્યારે થોડો એવો આનંદ આવે જેવો બધાની સાથે બેસીને આવે જ્યારે જ્યારે મને કંઈક નડે છે ત્યારે જ મને મારામાંથી કંઈક જડે છે નડે નહીં ત્યાં સુધી જડે નહીં એટલા માટે થઈને પોતે પોતાની જાતને પરિસ્થિતિઓ જે પ્રાપ્ત થાય એ પરિસ્થિતિની અંદર સામેથી એમાં નાખે અને એમ કરશે તો પોતે જોશે કે મારામાંથી કંઈક નવું પ્રગટ થયું જેટલી આરામની જિંદગી મને તમને પસંદ સમજી લેવાનું બહુ કંઈ વિકાસ નહીં થાય અને જેવા આપણે એમાં નવી નવી વસ્તુઓ બાબતે પ્રેરાયા આપણે જોઈશું આપણામાંથી આપણને કંઈક જડે હોય આપણામાં જ અજ્ઞાન શબ્દનો અર્થ મારા ગુરુદેવ ભગવાન પૂજ્ય ભાઈ શ્રી કહે છે આનો અજ્ઞાનનો અર્થ એમ ન કરશો કે જ્ઞાનનો અભાવ અજ્ઞાનનો અર્થ જ્ઞાનનો અભાવ નથી અજ્ઞાનનો અર્થ છે અપ્રગટ જ્ઞાન લાકડામાં અગ્નિ બહારથી આવતો નથી એની અંદર જ હોય છે જે પ્રગટ થાય છે અગજગમય સબ રહિત વિરાગી ગોસ્વામી તુલસીદાસજી કહે છે પ્રેમ તે પ્રભુ પ્રગટે જીમી આગી પ્રેમ કોઈ બહારથી નથી લાવવામાં આવતો આપણી અંદર જ હોય છે જે પ્રગટ થાય તો પ્રભુ પણ પ્રગટ થઈ જાય એમ જ્ઞાન અપ્રગટ જ્ઞાન છે એટલે જ અજ્ઞાન બાકી જ્ઞાનનો વિનાશ જ ના થાય સત્યમ જ્ઞાનમ અનંતમ અનંત શબ્દનો અર્થ જ છે જેનો કોઈ અંત ના થઈ શકે એમ જ્ઞાનનો કોઈ અંત ના થઈ શકે અનંત છે જ્ઞાન એ અનંત હોવાને નાતે હંમેશા હોય છે એ પ્રગટ થાય છે જ્ઞાન અનંત છે અજ્ઞાન અનાદિ છે
અજ્ઞાન અંતવાળું છે, જ્ઞાનનો કોઈ આદિ અંત નથી. તો ત્યારે જ મને ને તમને કશુંક મળે છે જેવે સમયે આપણે ક્યાંક ફસાઈએ. અહીંયા ભગવાને મને ને તમને જે પરિસ્થિતિઓ જીવનમાં આપી હોય તદ અનુસાર હું ને તમે જીવન એ જીવતા જઈએ તો આપણે જોઈશું કે હા, કોઈને કોઈ સમયે જ્યારે આપણે ફસાયા હોઈએ એ સમયે આપણામાંથી કંઈક પ્રગટ થાય. ભાગવતની કથા એવા લોકોની પણ કથા છે કે એ લોકો ફસાયા હોય પરંતુ એણે પોતાનો માર્ગ ન છોડ્યો હોય. બહુ મહત્વની વાત છે. આવો ભગવાન વેદવ્યાસની કલમ સાથે આપણે સૌ પણ કથારૂપી કાલિંદી વહી રહી છે, આપણે સૌ પણ એમાં અંદર ઉતરીએ. પરમ સત્ય છે એ દેવતા જેનું હું ને તમે ભજન કરીએ છીએ. જો એ પરમ સત્ય હોય તો એ પરમ સત્ય સર્વત્ર છે, સર્વદા છે, એની સન્નિધિ હું ને તમે ગમે ત્યારે અનુભવી શકીએ છીએ. પહેલા જ શ્લોકમાં સત્યમ પરમ ધીમહિ લખીને ભગવાન વેદવ્યાસે આ શાસ્ત્રને બધા માટે ખોલી આપ્યું. વ્યાસજી કહે છે એ જેને તમે માનો છો એ જ પરમ સત્ય છે, જેને તમે માનો છો તે સર્વત્ર છે, જેને તમે માનતા હો તે દેવ, એનું નામ રામ કૃષ્ણ શિવ હરિ લખ્યું નથી, અહીંયા કેવળ પરમ સત્ય આવું લખ્યું છે. કહે છે એ જ છે જે સર્વત્ર છે, અને સર્વત્ર છે એટલે અહીંયા જે કંઈ ચાલે છે તેની એને પૂરી ખબર છે. એ તત્વ પરતંત્ર નથી, સ્વતંત્ર છે. એ તત્વ જેની અંદર મોટા મોટા વિદ્વાનોને પણ મોહ થાય એ પરમ સત્ય એ બ્રહ્માજીને હૃદયથી જ વેદોનું જ્ઞાન કરાવી દીધું. ત્રણ અવસ્થા હોય, યા તો આપણે જાગતા હોઈએ, યા તો આપણે સપનું જોતા હોઈએ, યા તો સૂતા હોઈએ. જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ અહીંયા લખ્યું છે. એ ત્રણે ત્રણ વસ્તુ જેનું જ્ઞાન થઈ જાય તો આપણને એનું મિથ્યાત્વ અનુભવાઈ જાય. એવી જ રીતના આ સંસારની અંદર પણ રહેલી સમસ્ત પરિસ્થિતિઓ, યા તો ઉત્પત્તિ, યા તો સ્થિતિ, યા તો લય, એ બધું એ જેની કૃપાને કારણે, જેની લીલાને કારણે થાય છે, પણ છે અસત્ય. તમે થિયેટરમાં બેસી ગયા, સામે પડદો છે, ફિલ્મ શરૂ થઈ, પડદા ઉપર કંઈ ફેરફાર થયો? દેખાય, અવાજ આવે, અનુભવાય, આપણે હસીએ કે રડીએ, પણ પડદા ઉપર કંઈ ફેરફાર થાય છે કે નહીં? નો, કોઈ જાતનો ચેન નથી થતો. ફિલ્મ શરૂ થઈ, પડદા ઉપર કોઈ ફેરફાર નથી. ફિલ્મ ચાલે છે, પડદા ઉપર કોઈ ફેરફાર નથી. ફિલ્મ બંધ થઈ ગઈ, હવે ક્યારેક નેક્સ્ટ ટાઈમ થિયેટરમાં જાઓ ત્યારે ટ્રાય કરજો. ચાલુ ફિલ્મે પડદાને જોવાની કોશિશ કરો, ફિલ્મને નહીં. સમજાણું કે માથા ઉપરથી ગયું? સમજાણું. નેક્સ્ટ ટાઈમ ટ્રાય કરવાની. જો તમે એ પડદાને જોઈ શકો, ચલો બીજું ઉદાહરણ, ઘડાને જોવાને બદલે માટી જુઓ, ઘડો ફૂટી ગયો એમ બોલાશે, ઘડો બન્યો એમ બોલાશે, માટી બની માટી ફૂટી ગઈ એમ નહીં બોલાય. માટી તો છે. કંગનને નહીં, સોનાને જોવાની ટ્રાય કરો. ડિઝાઇન પડી તે સંસાર, સોનું તે ભગવાન. ઘડો બન્યો તે સંસાર, માટી તે ભગવાન. પધારો પંડિતજી, આગળ આવો. આ તો તમારા ગંગા કિનારાના પંડિતજી જ છે. અહીંયા જગ્યા છે તમારા માટે, અહીંયા બિરાજો, પ્રેમથી બિરાજો. કૃષ્ણ કન્હૈયા લાલ કી જય. એ પણ દાદાજીના દીકરા છે, શ્રીમદ ભાગવતનું ખૂબ સારું જ્ઞાન ધરાવે. આ વગર બોલાવ્યા બધા પંડિતો તમારી કથામાં પધારે છે, હેને? એ ભગવાનની કૃપા, ભગવાનની કૃપા. એ જ છે, લગ્ન રાખો તો બોલાવવા પડે, બોલાવ્યા પછી આવશે કે નહીં ખબર નહીં. ભગવાનની કથા રાખો તો બોલાવવાની જરૂર નહીં, જે એ ટાઈપના હશે એ બધા આવશે. નારાયણ, તો સંસારનું જે સ્વરૂપ છે તે ઉત્પત્તિ, સ્થિતિ અને લય, આ ત્રણ પ્રકારનું છે. જેમ જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ એ ત્રણ છે,
એમ ઉત્પત્તિ થતી હોય કે સ્થિતિ થતી હોય કે લય થતો હોય, ફિલ્મ શરૂ થતી હોય કે ચાલતી હોય કે પૂરી થતી હોય, બધું જ મૃષા, બધું જ નકામું, ખોટું છે. પડદો સાચો, પડદા પર શરૂ થતી કે પૂરી થતી કે ચાલતી ફિલ્મ ખોટી, બિલકુલ ખોટી. એટલે તો આગ લાગે છે તો તમે એના ઉપર પાણીની ડોલ લઈને દોડતા નથી ઠારી નાખીએ, વરસાદ આવે તો પડદો ભીંજાઈ જતો નથી. આના ઉપર આ જગ્યા છે, આ સરસ છે, આ જાઓ, અહીંયા કોઈ નહીં આને વાલે, બિરાજો બિરાજો, અહીંથી દેખાતું નથી ને. નારાયણ હરિ. પરમાત્માએ આ સમસ્ત વિશ્વની, વિશ્વનું સર્જન કર્યું, એનું એ પાલન કરે છે, અંતમાં એનો એ લઈ કરી નાખશે, પરંતુ બધું ખોટું. સપનું શરૂ થાય, સપનું ચાલે, સપનું પૂરું થાય, બધું ખોટું. એમાં 5 લાખ લાગે તો આપણે રાજી નથી થતા. સપનાના 5 લાખ શું કામના? એમ સપનાની અંદર આપણી પાછળ વાઘ સિંહ પડ્યો હોય તો એક વખત સપનું પૂરું થઈ જાય પછી આપણને હસવું આવે કે હાળું આ તો ગજબ થઈ ગઈ, હા જંગલનો રાજા સીધો પાછળ જ પીડ્યો હતો, બચી ગયા, સારું થયું, ખોટું હતું. સપનાનો ડરનો કોઈ મતલબ નહીં, સપનામાં થતા લાભનો કોઈ મતલબ નહીં. એમ અહીં જે સૃષ્ટિની અંદર શાસ્ત્ર કહે છે જે સૃષ્ટિ થાય છે તે ખોટી, ચાલે છે તે ખોટી, પૂરું થાય એ ખોટી. હવે સાચું કહેજો, આજે તમે કદાચ દૂધ પાક ખાધું, આજ શું ખાધું બપોરે, શું હતું બપોરે, શું હતું? બધા ત્યાં સૌને ત્યાં જમીન આવ્યો હોય, સ્વાભાવિક રીતે જુદું જુદું હોય, પણ સમજો કદાચ કહેશો કંઈક મિષ્ટાન કંઈક ખાધું હોય તો તમે સાચું કહેજો. આમ આમ એની સુગંધ આવે ત્યારથી આપણને એવું લાગે કે સંસાર મિથ્યા છે. મને તો ન લાગે, તમારી વાત પૂછું. એ જ્યારે આપણે એનો સ્વાદ લેતા હોય ત્યારે એવું જરાય એવો આમ ક્યાંય રૂવાડે એવો વિચાર આવે પ્રકાશ મહારાજ, સંસાર ખોટો છે. ખાઈ લીધા પછી જે થવું હોય થાય. એક ડાયાબિટીસ વાળો મને કે તમે ક્યાં મિષ્ટાન ખાઈ આગો છો, જે મિષ્ટાન દુનિયામાં ખવાય છે ડાયાબિટીસ વાળા જ ખાય છે. એ સાચું છે. ત્યાં સંસારનું મિથ્યાત્વ અનુભવમાં આવતું નથી અને શાસ્ત્ર કહે છે મિથ્યા છે. જુઓ આ જ છે ડેપ્થ, આ જ છે ઊંડાણ, અહીંયા જ છે સમજવાની વાત, આ જ ભાગવત. સમજવાનું શું છે? કયું આંખ જોવે છે તે જુદું છે અને કાન સાંભળે છે તે જુદું છે. અરે કોઈ સુંદર શબ્દ સાંભળીએ તો આપણા કાન ત્યાં ખેંચાય છે, કેમ મિથ્યા? અહીંયા લખે છે મૃષા, યત્ર ત્રિસર્ગો મૃષા. કોઈ સુંદર રૂપ તરફ મારી તમારી આંખ ખેંચાય છે, એટલે તો શ્રી કૃષ્ણના સુંદર સુંદર ચિત્રો હું ને તમે તૈયાર કરીએ છીએ. બાકી મારી તમારી પાસે શું સાબિતી છે કે આ કૃષ્ણ આવા જ લાગતા હતા? કોઈ સાબિતી છે? અને તમે ન હો એવો તમારા નામનો કોઈ ફોટો લગાડે તમે લગાડવા દો કે આ જ સુધીરભાઈ છે? તમે કહેશો ને ભાઈ હું આવો નથી દેખાતો, હું તો આમ મારી સામે જોઉં હું આવો લાગુ છું. ભગવાન આવા જ લાગતા હતા, આપણી પાસે કોઈ પેલી સાબિતી નથી, પરંતુ આપણે જે સાંભળ્યું છે તેના અનુસાર આપણે સુંદર સુંદર ચિત્રો તૈયાર કરીએ છીએ. કારણ આપણી આંખને રૂપ જોઈએ, અધિષ્ઠાન જોઈએ તો એના ઉપર અનુષ્ઠાન થાય, અધિષ્ઠાન વગર અનુષ્ઠાન ના થાય. આધાર જોઈએ એના ઉપર કશુંક થઈ શકે. આપણી આંખને આધાર જોઈએ કે આ પરમાત્મા છે. આંખ જોવે છે એ આ સંસાર છે, કાન સાંભળે છે અને એ કહે છે મિથ્યા છે. સમાધાન શું છે? સમાધાન એ છે જેને સંસારને, જે જે કોઈ વસ્તુને, શબ્દને, સ્પર્શને, રૂપને, રસને, ગંધને, ઇન ટોટલ સંસારને, શાસ્ત્રોમાં જ્યાં મિથ્યા કહેવામાં આવ્યો છે એનો અર્થ એ કે એ લોંગ લાસ્ટિંગ નથી. એટલે એનો સદુપયોગ કરજો પણ ચોંટજો નહીં. ફરીથી પૂછી લઉં, મગજમાં બેઠું કે ઉપરથી ગયું? પાછું બોલીએ. જેને જેને સંસારને અહીંયા મિથ્યા કહેવામાં આવ્યો છે એનો મતલબ આપણે એની બહાર તો નથી. જે દિવસે આપણે એનાથી પર થઈ જઈશું પછી તો કોઈ ચિંતા નહીં. પછી તો 4 દિવસની જૂની ટાઢી રોટલી ખાતા હોઈએ કે ગરમા ગરમ ફૂલકા ઉતરતા ખાતા હોઈએ, જો રસને જીતી લીધો છે તો કશો ફરક નથી. ભાગવતમાં જડભરતની કથા આવે, એને એની ભાભીઓ એઠવાડ ખાવા આપતી હતી.
અને ત્યાં સ્પષ્ટ લખેલું છે અમૃતવત અભ્યવહરતી, જેમ અમૃત ખાતું હોય કોઈ માણસ, અમૃતને પીતું હોય એવી રીતના. કારણ કે જીતમ સર્વમ જીતે રસે, એણે રસને જીતી લીધો છે. તો પર થઈ જઈએ તો પછી કશો પ્રશ્ન નહીં રહે. પણ જ્યાં સુધી હું ને તમે પર થયા નથી ત્યાં સુધી સંસારને મિથ્યા કહીને શું થશે? મેં કીધું એમ પેલી સરસની મીઠાઈની સુગંધ આવે તો આપણું નાક ત્યાં ખેંચાય છે, આપણી આંખો ત્યાં ખેંચાય છે, આપણી જીભમાં રસ જરે છે ને આપણે એ ખાવા માટે લલચાઈએ છીએ. શાસ્ત્રએ સમજાવ્યું જેને જેને મિથ્યા કહેવામાં આવ્યું છે મિથ્યા છે, એનો મતલબ એમ કે એ તમારી સાથે કાયમ નહીં રહી શકે. અને સનાતન હિન્દુ વૈદિક ધર્મ એ આપણે ત્યાં એ જ વસ્તુને પસંદ કરે છે જે પરમેનન્ટ હોય. જો આનંદ સિંધુ સુખરા, પરમાત્મા આનંદનો સમુદ્ર છે તો એ રામનોમને દી એ આપણી સામે આવ્યો વિપ્રધેન સુર સંત હિત લીન મનુજ અવતાર. પણ રામ રામનોમ પેલા નોતા, ભૂલ કરો છો. સુખ રાશિ રામ રામનોમ પેલા નોતા, વિશ્રામદાયક રામ નોતા, હતા જ. રામનોમને દી પ્રગટ થયા, રામ હતા તો પહેલેથી, અને રામ એ સરજુમાં સમાઈ ગયા એટલે એનું શરીર સમાઈ ગયું. હજી પણ જય શ્રી રામ, જય રામ, જય જય પૂછો પ્રેમ ભિક્ષુજી મહારાજને. એ કહેશે રામ સદાકાળ હાજર છે. રામ બ્રહ્મ પરમારથ રૂપા, અભિગત અલખ અનાદિ અનુપા. પરમાત્મા આદિ અંત રહિત છે એટલે સદા છે. યત્સ્યાત સર્વત્ર સર્વદા. તો ભગવાન આનંદનો સમુદ્ર છે, ભગવાન શાંતિ દેનારા છે, ભગવાન વિશ્રામ દેનારા છે, ભગવાન સુખના દેનારા છે. એ કોઈ બે પાંચ દિવસ માટે નહીં. કેમ રામને ભજીએ છીએ? કહ્યું આટલા માટે રામને ભજીએ છીએ, આ બે પાંચ દિવસની વાત નથી. હું આશા રાખું છું કે આ વાતને તમે સમજો છો. સંસારને મિથ્યા કહ્યો, મિથ્યા શું છે? આપણને સુગંધ આવે તો આપણું નાક જાય. ભગવાનને પરમેનન્ટ હોવાને કારણે નિત્ય કહ્યા. એક હોય નિત્ય, એક હોય મિથ્યા, એક હોય નાશ થવાવાળી વસ્તુ, એક હોય અવિનાશી. આપણા ધર્મમાં સનાતન હિન્દુ વૈદિક ધર્મની અંદર આપણે જે અવિનાશી છે એને પૂજીએ છીએ અને વિનાશીનો સદુપયોગ કરીએ છીએ. ભગવાનને આ દિવ્ય પુષ્પની માળા ધરાવેલી છે, સુંદર ફૂલમાલા છે, આપણને સૌને ખબર છે સાંજે કરમાઈ જશે. પરંતુ એ સાંજે કરમાઈ જવાવાળા ફૂલોનો સદુપયોગ કરીએ છીએ, સરસની માળા બનાવીને ઠાકોરજીના કંઠમાં આરોપિત કરીએ છીએ. આ શું છે? કહ્યું એ મિથ્યા સંસારનો સદુપયોગ છે. અને જે જે ભગવાન સાથે જોડાયું એ તો પ્રસાદી થઈ ગયું. હવે એની એ માળા જેને મળે પોતાના માથા ઉપર ચડાવે. નિત્યનો સદુપયોગ. બહેનો માથામાં વેણી નાખે એ કંઈ બજારમાંથી લઈને ના નાખવાની હોય. ભગવાનના શ્રીકંઠમાં જે માલાજી ધરાવેલા હોય સાંજે એ જ માળા ઉતરી જાય. અને એ પ્રસાદી માળાને કોઈ ફેંકે નહીં, એના પોતાને જોઈતા હોય એવડા ટુકડા કરી લઈને ભગવાનના શ્રીકંઠમાં રહેલી માળાને પોતાના માથામાં ધારણ કરે એ વ્રજભક્તો જ છે. પુષ્ટિમાર્ગ અનુસાર ભગવાનને ધરાવેલી માળાઓ તે વ્રજના ભક્તો છે. એને એની ચરણરજ અથવા તો એનો અંગ સ્પર્શ થાય આવી અદ્ભુત ભાવના છે, એને વેણી કહે. તો સંસાર મિથ્યા, પરંતુ મિથ્યા સંસારનો સદુપયોગ કરે એ મહત્વનું છે. આમ તો મૃષા, પરંતુ હું ને તમે એનો સદુપયોગ કરીએ તો એ જે નષ્ટ થઈ જવા વાળું છે એ નષ્ટ થશે ત્યારે હું ને તમે રડશું નહીં, કારણ કે આપણે એનો સદુપયોગ કરી લીધો છે. ગાંધી બાપુને પેલો કાગળ આવ્યો એમાં ગાળો સિવાય કંઈ લખેલું નહોતું. ગાંધી બાપુ એમાંથી ટાંકણી કાઢી લીધી ને કહે છે ને કાગળ ફાડીને ફેંકી દીધો. મહાદેવભાઈએ કીધું તમારી ઉપર આવતા બધા કાગળને હું સાચવું ને તમે એને ફેંકી દીધો. ગાંધી બાપુએ બહુ સરસ કહ્યું ટાંકણી દેખાડીને કે મહાદેવ એમાંથી કાઢવા જેવો તો મેં કાઢી લીધું.
રાખવા જેવું હોય તો રાખી દીધું છે, બાકી એ બાકી કઈ તારે કઈ ફાઇલ કરવાનો કાગળ નહોતો કે મને કોણે કેવા કેવા શ્લોકો લખીને મોકલ્યા છે, કાઢવા જેવું હતું એ કાઢી લીધું છે. એમ સદુપયોગ કરવા જેવી વસ્તુનો આ ગુલાબનું ફૂલ કદાચ કરમાઈ જાય તો એને જેણે વાવ્યું છે એ માળીએ પણ અફસોસ કરવાની જરૂર નથી, કારણ કે એનો પરમ સદુપયોગ થઈ ગયો. એ જેણે વેચાતું લીધું છે એને પણ ચિંતા કરવાની જરૂરત નહીં, કારણ કે સાંજે કરમાઈ જાય એના પહેલાં તો ભાગવતજીની પોથી ઉપર એને સમર્પિત કરી દેવામાં આવ્યું છે. આનો પરમ સદુપયોગ થઈ ગયો છે. બસ આ જ વસ્તુને હવે આ ફૂલ છે ને ત્યાં આપણા શરીરને મૂકો, જે કોઈ બર્થ ડેટ હોય 4 એપ્રિલ 1978 ના પહેલા આ દેહ નહોતો, પછીથી દેખાણો છે, તો એ એક દિવસ નષ્ટ આપણને દેખાય, ખબર ભલે નથી કે એક્સપાયરી ડેટ કેટલી છે, પણ આપણને એટલી તો પાકી ખબર છે કે એક દિવસ ને એક દિવસ એક્સપાયરી ડેટ તો છે જ. ફૂલ કરમાય એના પહેલા ભગવાનને સમર્પિત થઈ જાય, આનું બહુ મહત્વ છે. બસ એવી જ રીતના આ દેહ પણ એક દિવસ કરમાઈ જશે અને એના પહેલા એ ભગવાનને સમર્પિત થઈ જાય તો બહુ સારું. મને ને તમને ખીલેલું ફૂલ પસંદ છે, કોઈ કરમાયેલું ફૂલ આપે તો આપણને ગમતું નથી. એમ જુવાનીનું જે ખીલેલું ફૂલ છે, મારા ગુરુદેવ ભગવાન પૂજ્યભાઈ શ્રી કહે છે, એ ભગવાનને સમર્પિત કરો. ધ્રુવને, પ્રહલાદને, વિવેકાનંદને, ગોપીઓને, ઉદ્ધવને, અક્રૂરને જુઓ, આ બધી જુવાનીના ખીલેલા ફૂલો ભગવાનને સમર્પિત થયા. લક્ષ્મણે પોતાની યુવાની ભગવાનની સેવામાં રાખી છે. જુઓ, યુવાવસ્થામાં જે રામનો થયો એ રામનું કાર્ય કરશે. ચીમડાઈ ગયેલું ફૂલ ભગવાનના ચરણમાં કોઈ સમર્પિત કરે તો કઈ ભગવાન એમ નથી કહેતા કે આવા ફૂલ ધરાય, એ તો આપણે સમજવાનું હોય કે આપણે આવું ચીમડાઈ ગયેલું ફૂલ છે ભગવાનને ચરણમાં શું સમર્પિત કરીએ. ન એમાં હવે રંગ છે, ન સુગંધ છે. હા, રંગ સુગંધ વગરનું એ ફૂલ ભગવાનને સમર્પિત થાય તો એનો કોઈ અર્થ નથી, પરંતુ જેમાં રંગ સુગંધ છે તેવું પમરાટ એ ફેલાવતું સુંદર ફૂલ એ આપણ મનુષ્યને પણ ગમે તો ભગવાનને પણ ગમે. તો આ આખી લાંબી વાતનો આટલો જ મતલબ છે મારા ભાઈ બહેનો, કે આપણે સંસારનો આ મિથ્યાત્વ શબ્દનો અર્થ કરવાનો છે, સદુપયોગ કરીએ પણ ચોંટીએ નહીં. હું તો કાયમ, મને રામકૃષ્ણ પરમહંસદેવનું ઉદાહરણ ગમે એટલે કયા કરું કથાઓમાં, એ આપણા માટે આ સાધકની દ્રષ્ટિએ કથા કરાતી ભાગવતની કથા છે, સાધકો માટે છે. રામકૃષ્ણ દેવ એવું કહેતા કે મધ ઉપર બેઠેલી માખી જેવા ના થશો, સાકર ઉપર બેઠેલી માખી જેવા થજો. સાકર એ મીઠી ને મધ એ મીઠું, ફરક શું છે? કહ્યું સાકરવાળી માખીની મરજી પડે તો એ ઉડી શકે, મરજી પડે એટલી વાર મીઠાશનો આનંદ લે, મરજી પડે ત્યારે ઉડી જાય. પ્રેક્ટિસ કરતી રહેવી જોઈએ, સંસારનો સદુપયોગ કરીએ, પણ મરજી પડે એવે સમયે આપણે ઉડી શકવા જોઈએ. અને મધવાળી માખી એ જ્યારે બેસે છે ત્યારે જ એના પગ ચોંટી ગયા છે. મધનો આનંદ ના લે તોય પગ તો ચોંટેલા જ છે. અને સૌથી ખતરનાક બાબત એ છે કે જો એણે એનાથી બચવાની કોશિશ કરી અને પાંખ ફફડાવી તો જે મધ મીઠાશનો આનંદ દેતું હતું ને એનું એ મધ એના મોતનું કારણ બનશે. સૌ હોશિયાર માણસો કથા સાંભળો છો, તમે સૌ સમજો જ છો, આ કોઈ માખીની ને કોઈ મધની વાત નથી, માખી એટલે હું ને તમે જ. સાકર ઉપર બેસો, મધ ઉપર બેઠી તો મરવાની, પાકું છે. સંસારનો સદુપયોગ એટલે સાકર સમજવી, સમય થાય ત્યારે ઉડી શકવી જોઈએ માખી, ચોંટ્યો એ મર્યો. કારણ કે આ ફૂલને ગમે તેટલું સાચવવાની કોશિશ કરો, આ ગરમાઈ જવા માટે જ બનેલું છે. સંસાર અનિત્ય જ છે, અનિત્ય જ સંસાર બનાવેલો છે, પણ અનિત્ય સંસારમાં નિત્ય એક રામ. આ અનિત્ય સંસારની અંદર નિત્ય હોય તો રામ છે. હવે આ રામને હું ને તમે જેટલા જલ્દી ઓળખી લઈએ એટલા જલ્દી આપણે એના તરફ જઈશું. અહીંયા આ સાંભળવા બેઠા છીએ તે હકીકતમાં કાનથી રામને જ દિલમાં ઉતારવા બેઠા છીએ, કે જે ટેમ્પરરી છે એની વચ્ચેથી કંઈ પરમેનન્ટ મળી જાય. આમ આપણે જોઈએ તો સંસારમાં આપણને એમ લાગે કે સુખ ક્યારેક ટાઈમ પ્લેસ કરીને જતું રહેતું હોય, બાકી પરમેનન્ટ દુઃખ જ હોય છે.
સંસારમાં એવું લાગે પરમેનન્ટ કંઈક ને કંઈક તકલીફ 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 સિવાય કંઈ વાત જ નથી. ક્યારેક વળી એ દુઃખ ટાઈમ પ્લીઝ કરીને જતો ત્યારે એટલી વાર સુખ મળે છે. એ સુખ જેવું હજી તો થોડું ઘણું લાગે ત્યાં તો પાછું ઓલું આવી જાય, હાજર થઈ જાય કામ ઉપર. ના, દુઃખ પરમેનન્ટ અને સુખ ટેમ્પરરી નથી. હકીકતમાં સુખ પરમેનન્ટ છે અને દુઃખ ટેમ્પરરી છે. આપણે હાથે કરીને આમ કરીએ છીએ. હું સમજાણું છે ને કહેવત, પેટ ચોડીને શૂળ ઉભા કરવા. પેટમાં તો કઈ નતું દુખતું, સરસ જ હતું, પણ હાથે કરીને તે એટલી વાર દબાવ્યું કે પછી હવે દુખે જ તને. સંસારનો સદુપયોગ કરવાને બદલે ચોંટો. અચ્છા, કદાચ ને આપણી એવી ઈચ્છા હોય કે આ ટેમ્પરરી છે ને એમાં આપણું મન વધારે ચોંટી ગયું છે ને એમાંથી નીકળવું છે, તો કહ્યું આ સત્સંગ મદદ કરશે, એની ચાવીઓ આપવામાં આવશે. કોઈને ત્રણ ચાર રોટલી ખવડાવી દો તો તમે એની એક ટંકની ભૂખ માંગો છો, પણ રોટલી કેમ બને એ શીખવાડી દો તો તમે એની જન્મભરની ભૂખ માંગો છો. સત્સંગ શું છે? અહીંયા પેલી રોટલી કેમ બને એ શીખવાડી દેવામાં આવે છે, જેથી કરીને કાર્યક્રમ તો 7 દિવસનો હોય, સત્સંગ તો 7 દિવસનો હોય, પરંતુ જેણે પેલી ચાવી લઈ લીધી છે એની જન્મની આખાની ભૂખ ભાંગી ગઈ. ભિન્ન ભિન્ન રીતે અહીંયાથી કહેવામાં આવે એનો મતલબ જ છે. ભગવાન વેદવ્યાસે અલગ અલગ પ્રકારના લોકો માટે થઈને અલગ અલગ ભાષામાં પણ વાત એક જ મૂકી છે, જે સમજાય તે. 7 દિવસ સુધી બધું જ સાંભળો એક તમને કામ ન લાગતું હોય, પરંતુ 7 દિવસ સુધી બધું જ સાંભળવું જોઈએ, કારણ કે એમાંથી કઈ બે બાબતો મને ને તમને કામ લાગશે આપણને કશી ખબર ના પડે. પરમાત્માનો પ્રસાદ છે સત્સંગ, પરમાત્માની કૃપા વિના મળતો જ નથી. બિનુ સત્સંગ વિવેક ન હોઈ, બિનુ સત્સંગ વિવેક ન હોઈ, રામ કૃપા બિનુ સુલભન સોઈ, રામ સુલભન સોઈ, રામ કૃપા બિનુ સુલભન સોઈ, રામ વિવેકની પ્રાપ્તિ થાય સત્સંગથી, અને સત્સંગ રામની કૃપા વિના પ્રાપ્ત ન થાય. પરમાત્માની કૃપા મળે તો જ સત્સંગ મળે, આ એકદમ પાકું છે. એટલા માટે હું ફરીથી આપણે જ્યાંથી શરૂ કર્યું થયું એ વાત પણ આપને યાદ અપાવી દઉં. ભગવાનને એવી પ્રાર્થના ના કરશો કે મેં ક્યારેય સાંભળ્યું ના હોય એવું કંઈક ગીત સાંભળવા મળી જાય, એવો કંઈક જોક સાંભળવા મળી જાય, એવું કંઈક ચિંતન આમાંથી નીકળે કે મેં આની પહેલાં ક્યારેય ના સાંભળ્યું. નવું હોય, નવું હું હોય, વ્યાસો છિષ્ટમ સર્વમ, નવું કશું હોય જ નહીં. પણ આપણે પરમાત્માને એવી પ્રાર્થના કરવાની છે કે મને એક ઘડી, આધી ઘડી જેટલો સત્સંગ સાંભળવા મળે મને આમાં ઉતરે. કારણ કે સાંભળીએ જ બહુ, પણ આમાંથી ઉતરે જ કેટલું? ગઈકાલે આપણે ચર્ચા કરી ગયા, જેટલું આચરણ એટલું જ સમજ્યા, અને જેટલું સમજ્યા એટલું જ સાંભળ્યું, બાકી બધું રામ રામ. પરમાત્માને પ્રાર્થના કરો, પ્રભુ મને આ સત્સંગ સમજાય. કમસે કમ આ ફેરો ફળી જાય. ફેરો રે ફળે તો ફેરો કામનો, નહીતર ફેરે ફેરે ફેરે. પ્રાચીન સંતવાણીઓમાં કહેવામાં આવ્યું છે કે આપણો આ ફેરો છે એ ફળે તો કામનો. ફેરો એટલે ટર્ન. હમણાં ત્યાં ઝાકમાં આપણે પ્રવચન રાખેલું, આ લોકો ત્યાં એક બહુ સુંદર ગુણવંત શાહનું વાક્ય મને બહુ ગમે, એ મેં ત્યાંય કહેલું, અત્યારે ફરીથી યાદ અપાવું.
ગુણન શાહ સાહેબે બહુ ફાઇન વાત લખી. એ કહે છે, અત્યારે ભગવાને આપણને માણસ બનાવ્યા છે, કોઈ શંકા નથી. ઠીક છે, અત્યારે ભગવાને આપણને માણસ બનાવ્યા છે, કોઈ શંકા નથી. ફરીથી બનાવશે, કોઈ ગેરંટી નથી. જેટલો સમય અત્યારે મારી તમારી પાસે છે, એમાં આપણે આ કંઈક કરી લીધું, આ ફેરો ફળી જાય એવું કશું કરી લીધું, પેલી વીજળી ચમકે ને મોતીડું પરોવી લીધું, તો પરોવી લીધું, નહીં તો વળી પાછા ફેરે ફેરે ફેર હાથ આમ સીધા રાખીને છોકરાઓ ફેર ફૂદરડી ફરતા હોય એમાં તમે જોજો, એક એક આંટો વધારે વધારે લાગતો જાય ને પછી જ્યારે ઊભા રહે માથું ઘૂમ થઈ જાય, હે ને? જેટલા ફેરા ચડતા જાય એમ પાછો, જેમ ફેરો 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 ફેર ચડે, પેલું ગોળ ગોળ ફરતું હોય એને ફેર ચડે છે એમ કહેવાય, ચક્કર આવવા. માણસ પોતે સ્થિર હોય પણ બધું ફરતું હોય એવું લાગે. નહીતર ફેરે ફેરે ફેરે, એક એક ફેરે ફેર ચડતો જશે. આ ફેરો રે ફળે તો ફેરો કામ, ફેરો ફળી જશે સત્સંગથી. આપણે સત્સંગમાં બેઠા છીએ, બતાવે છે કે રામની મારા તમારા ઉપર કૃપા છે. શ્રીમદ ભાગવત શાસ્ત્ર એ પરમ સત્ય ઉપર તરફ ઈશારો કરે છે, જેને હું ને તમે માનીએ છીએ. આ સત્યમ પરમ ધીમહી એટલે કોની વાત? કહ્યું જેને હું ને તમે માનીએ છીએ, એક્ઝેક્ટલી એની જ વાત. પછી તમે મેલડીમાં ને માનતા હો, પછી તમે દશામાં વિશામાં ને માનતા હો, કે હોય વિશામાં આવી ગયા કે હજી બાકી છે? વિશામાં નથી આવ્યો, નહીં ખાલી દશામાં જ છે. હા, અરે આપણા ગુજરાતનું ઘરેણું કેકા શાસ્ત્રી બાપા હો વરહ જીવ્યા. કેકા શાસ્ત્રી બાપા એ અમારે ત્યાં પોરબંદર સાંદીપની આવ્યા ત્યારે પ્રવચનમાં કીધું, કેટલા શાસ્ત્ર ફેંદી નાખ્યા, ક્યાંય દશામાં છે જ નહીં. ઊભી કરી કઈ એવું કઈ છે જ નહીં કે કોઈ શાસ્ત્રમાં નથી આવતું. અને તમે જુઓ તો વ્રત ને મંદિરો ને શું શું થઈ ગયું છે, કદાચ ભુવાઈ હશે એના. હા, આમાં તો ડિમાન્ડ ને સપ્લાય, ડિમાન્ડ ઊભી કરો એટલી વાર. તો પ્રમોદ મહાજન મોબાઈલ ફોન લઈને પહેલી વહેલી વાર આવ્યો ત્યારે બધાએ માછલા ધોયા હતા એના ઉપર, કે આ વીઆઈપી કલ્ચરને ઘાલે છે. આજ જોઉં તો કડિયા સુથાર અરે ભિખારીઓ સહિત બધાય પાસે મોબાઈલ ફોન છે, કારણ કે ડિમાન્ડ એટલે સપ્લાય. એમ દશામાં આવી ગયા તો આમ કદાચ હોય તો હોય ખરું, ન વિશામાં ત્રિશામાં. મારો ભાવ એ છે કે તમે જેને માનતા હો એની જ વાત, એટલે આ સત્યમ પરમ ધીમહિ. કહેવાનો મતલબ એટલો જ છે, આપણે જેને માનીએ છીએ તેના વિશે વ્યાસજી અહીંયા લખ્યું છે સત્યમ પરમ ધીમહિ. એનો અર્થ એટલો કે હવે આપણે અહીંથી આગળ વધીએ અને ભાગવતના આ મંદિરમાં કયો દેવતા બિરાજે છે એ તો જોઈ લીધું કે આમાં પરમ સત્ય બિરાજે છે. હવે એ મંદિરની આજુબાજુના બધા દર્શન કરો એટલે તમને ખબર પડશે કે આપણે જેને માનીએ છીએ એની જ ભક્તિ વિશેષે કરીને કઈ રીતે કરી શકાય. નિષ્કપટ પુરુષોનો ધર્મ આની અંદર બતાવેલો છે. ભાગવતજીમાં જે કંઈ લખેલું છે તે બધું જ જાણવા યોગ્ય છે, સાચું છે, કલ્યાણકારી છે. મંગલાચરણ કરતા જ વેદવ્યાસ ભગવાને લખી નાખ્યું, જે કોઈ વ્યક્તિ ભાગવતની કથા સાંભળવાનો સંકલ્પ કરે એવે સમયે જ પરમાત્મા એના હૃદયમાં આવીને બેસી જાય છે, એને બીજે કશે ભટકવાની જરૂરત જ નથી. વેદરૂપી કલ્પવૃક્ષનું પાકેલું ફળ ભાગવત. પાકેલું ફળ હોય એ જ સુંદર હોય, એ જ સરસ હોય, તો પછી એને કોઈ પોપટની ચાંચનો સ્પર્શ થઈ જાય તો એ વિશેષ મધુર હોય છે એવું કહે છે. શ્રીમદ ભાગવત રૂપી આ વેદના પાકેલા ફળને શ્રી સુખદેવજી મહારાજની એ ચાંચનો સ્પર્શ થઈ ગયો અને એના હિસાબે આ ફળ અતિશય મધુર છે. ભગવાન વેદવ્યાસ કહે છે, આ શાસ્ત્રને છોડશો નહીં, આનો આના રસનો ઉપયોગ કરો, આના રસનો ઉપભોગ કરો, અને એ રસને કારણે થઈને જે સુખદેવ જોગી આનંદ કરે છે, જે પરીક્ષિત રાજાને આનંદ મળ્યો, જે વિદુર મૈત્રેયને મળ્યો, જે આનંદની અંદર સુત પુરાણી અને શૌનકાદિકો આનંદ એ રસમાં છકેલા રહે છે, આઠે પોર આનંદમાં રહે છે, તે જ રસને તમે પણ ભોગવો.
ગઈ કાલે જ સુંદર એક વાક્ય રામસુખદાસજી મહારાજના ઉપદેશનું કોઈએ લખ્યું હતું, એ અમે વાંચતા હતા. અર્જુનને બીજી વાર ગીતાજી સાંભળવા મળી નથી, એની એ ગીતાજી મને ને તમને વારંવાર વાંચવા મળે છે. આ ભગવાનની કેવી જબરદસ્ત કૃપા છે. એના જેવી જ આ વાત છે. પરીક્ષિત રાજાને તો એક જ વાર ભાગવત સાંભળ્યું ને એનો મોક્ષ થઈ ગયો. પરીક્ષિત રાજાને બીજી વખત ભાગવત સાંભળવા મળ્યું નથી. અને હું ને તમે કેટલા ભાગ્યશાળી છીએ કે આપણને વારંવાર ભાગવત સાંભળવા મળે છે. એ જ રસ જે શુકદેવજી મહારાજે રાજાની સામે રાખ્યો છે એનો એ રસ, એ આપણને સૌને મન ત્યાં લાગી જાય છે જ્યાં રસનો અનુભવ થાય. એટલા માટે જુઓ, અહીંયા કોઈ એવી બધી વિશેષ કંઈ ફેસિલિટી નથી, છતાં પણ આપણે બેઠા રહીએ છીએ કલાકો સુધી આ સત્સંગનું શ્રવણ કરીએ છીએ. એનો અર્થ છે અહીંયા મને ને તમને કંઈક ને કંઈક રસ પ્રાપ્ત થાય છે. રસ નામ પરમાત્માનું છે. રસો વૈ સહ, જ્યાં રસ મળે ત્યાં લોકો બેસી રહે એમાં કાંઈ નવાઈ નથી. કારણ કે ભગવાનનો જ ચમત્કાર છે. કારણ કે રસ એટલે પરમાત્મા. નૈમિષારણ્યથી પ્રારંભ કરે છે. નૈમિષે અનિમિષ ક્ષેત્રે, આ અનિમિષ ભગવાનનું ક્ષેત્ર છે. ગઈકાલે આપણે ચર્ચા કરી ગયા, પુનઃ યાદ અપાવી દઉં, નૈમિષ અનિમિષ ક્ષેત્ર છે. આ નિમિષની અંદર, નૈમિષારણ્યની અંદર જેટલા વૃક્ષો છે સ્વયં પરમાત્મા છે, સ્વયં ભગવાનનું જ રૂપ છે, પરમાત્મા જ બિરાજે છે ત્યાં. 88,000 ઋષિ મુનિઓની મોટી સભા, 1,000 વર્ષ સુધી ચાલે તેવડો મોટો યજ્ઞ કરી રહેલા હતા. અને એમાં બ્રહ્માજીએ પ્રેરણા કરેલા, તે લોકોએ સુત પુરાણીને વક્તા બનાવ્યા છે. ત્વમનઃ સંદર્શિતો ધાત્રા દુસ્તરમ નિસ્તિતિર્ષતામ. બ્રહ્માજીએ પ્રેરણા કરી છે આ લોકોને. એટલા માટે થઈને એ લોકો સુત પુરાણીની પાસે બેસીને કથા સાંભળે છે. પ્રશ્ન પૂછ્યો છે, મહારાજ અમને ખબર છે તમે ઇતિહાસ પુરાણો ભણ્યા છો અને એનું પ્રવચન પણ કર્યું છે. ભગવાન બાદરાયણ અને બીજા ઋષિ મુનિઓ જે કંઈ જાણે છે તે બધું જ એક એકના આશ્રમમાં જઈને તમે ભણ્યા છો ને એ બધું તમે જાણો છો. મહારાજ જે પ્રેમી શિષ્ય પ્રાપ્ત થાય તો એવે સમયે ગુરુઓ કોઈ જાતનો વચ્ચે ગેપ રાખતા નથી હોતા. એ પોતાની પાસે રહેલું બધું જ એ પ્રેમી શિષ્યોને આપી દેતા હોય છે. એ ગુરુજનોએ તમને પ્રેમથી બધું આપ્યું છે, હવે તમે એ બધું અમને આપો. કહે છે, તત્ર તત્રાંજસાયુષ્મન ભવતા યદ વિનિશ્ચિતમ પુંસામેકાંતતઃ શ્રેયઃ તન્નઃ શંસિતુમર્હસિ. શ્રીમદ ભાગવતના પહેલા સ્કંધના પહેલા જ અધ્યાયનો આ 9મો શ્લોક. આજ તો મેં PDF શેર કરી દીધી છે. 3 જણા નીકળી છે. એ ત્રણેય પાછી બધે કર્યું હોય કે નહીં ખબર નહીં. 3 જણા તમારા પરિવારમાંથી 3 પાસે છે આખું ભાગવત. અને શરૂઆતમાં આપણે જે સ્તુતિ કરીએ છીએ એ પણ બધું નાખ્યું છે. એકબીજાને પાસ કરી દેજો એટલે તમે સાથે સાથે ભાગવતના શ્લોકો મન થાય તો તમારા મોબાઈલમાં જ હોય. એટલે હવે મારી પાસે પોથી નથી એમ નહીં બોલી શકું. 3 જણાને મોકલ્યું છે, કરદો પાસ. મહારાજ ભવતા યદ વિનિશ્ચિતમ, આ બહુ મોટી બહુ સારી વાત લખાઈ ગઈ. સંન્યાસી મહાત્માઓ બેઠા હોય વૈરાગ્ય પરક કથા કરે, ભક્તો કોઈ બેઠા હોય તો ભક્તિ પરક કથા કરે, ગ્રહસ્થ માણસો સાંસારિક ટાઈપની કથા કરે, મોટે ભાગે કલાકારો હવે અહીંયા ચડી બેસવા મીંડાત એ ટાઈપની કલાનું પ્રદર્શન કરતા હોય એ રીતની કથા કરે. ભવતા યદ વિનિશ્ચિતમ, સુત પુરાણી વક્તાના આસન ઉપર બેઠા છે અને વક્તાના આસન ઉપર બેસેલાને એ ઋષિ મુનિઓએ સ્પષ્ટ કહ્યું છે, હે આયુષ્માન, તમને જેમાં કલ્યાણ લાગતું હોય એ કરો. અહીંયા બેઠા બેઠા વક્તાને જેમાં કલ્યાણ લાગતું હોય એ કરે. પોતાનું કલ્યાણ, સામેવાળાનું કલ્યાણ, પણ જેમાં કલ્યાણનો નિશ્ચય કરેલો હોય તે પ્રકારની. એટલા માટે સંન્યાસી મહાત્માઓ ક્યારેક ભાગવતની કથાનું શ્રવણ કરાવે મને તમને, એટલે એની અંદર કદાચ વૈરાગ્ય પરક વાતો વધારે કરે તો એમાં કશું ખોટું નથી. કારણ કે શરૂઆતમાં જ ભવતા યદ વિનિશ્ચિતમ કહી દીધું, એનો મતલબ થાય તમે જે નક્કી કર્યું હોય તે.
મનુષ્યનું પરમ કલ્યાણ તમને જે લાગતું હોય તે કહો. બીજો પ્રશ્ન પૂછ્યો છે મહારાજ, આ આટલા બધા શાસ્ત્રો અને એને તે પાછા વન બાય વન સાંભળવા પડે, અને એક જિંદગીમાં એક માણસ આટલા બધા શાસ્ત્રો વાંચી સાંભળી ના શકે, અમારી એવી કેપેસિટી નથી ને અમારી એવી ઈચ્છા નથી, પણ એ શાસ્ત્રોનો સાર શું છે એ અમારે જાણવું. તો મહારાજ એ કહો કે આટલા બધા શાસ્ત્રોનો સાર શું છે. ત્રીજો પ્રશ્ન પૂછ્યો, સૂત જાનાસિ ભદ્રમ તે ભવતા ભગવાન સાત્વતાં પતિઃ દેવક્યાં વસુદેવસ્ય જાતો યસ્ય ચિકીર્ષયા. ભગવાન વસુદેવ દેવકીથી શેના માટે પ્રગટ થયેલા, અવતારનો હેતુ કહો. હરિ અવતાર હેતુ જે હી હો ઇદમિથમ કહી જારી નસો. પરમાત્માના અવતારનો હેતુ કહો. ચોથો પ્રશ્ન પૂછ્યો, કૃષ્ણ પરમાત્માએ પ્રગટ થઈને તસ્ય કર્માણી ઉદારાણી પરિગીતાની સૂરીભિ, મોટા મોટા વિદ્વાનોએ જેનું ખૂબ ગાયન કર્યું છે તેવા પરમાત્માને દિવ્ય ચરિત્રો એ કહો. કૃષ્ણ અવતાર લઈને શું કર્મો કર્યા, એ સિવાય પણ ભગવાનના બીજા અવતારો થયા છે મહારાજ, એની શુભ અવતાર કથાઓ કહો. પાંચમો પ્રશ્ન અને છઠ્ઠો પ્રશ્ન પૂછાયો, મહારાજ જ્યાં સુધી પરમાત્મા અહીં બિરાજતા હોય ત્યાં સુધી તો ધર્મનો નિર્ણય એ ભગવાનના ચરિત્રને જોઈને કરવામાં આવે, પરંતુ જ્યારે ભગવાનનો અવતાર ન હોય એવે સમયે કોણ નક્કી કરે કે ધર્મ શું અધર્મ શું. વયમ તુ ન વિતૃપ્યામ ઉત્તમ શ્લોક વિક્રમે યચૃણવતામ રસજ્ઞાનામ સ્વાદુ સ્વાદુ પદે પદે. રસજ્ઞ શ્રોતાઓને માટે થઈને પગલે પગલે સ્વાદુ સુંદર મીઠી લાગનારી આ કથા મહારાજ આપ અમને કહો. પ્રશ્નના ઉત્તરની અંદર શ્રી સુત પુરાણી કથા સંભળાવવા તૈયાર થયા છે, પોતાના ગુરુદેવ ભગવાન શ્રી શુકદેવજી મહારાજને વંદન કરે છે. નરનારાયણ ભગવાનને પ્રણામ કર્યા. જે ભગવાન વેદવ્યાસે આ દિવ્ય શાસ્ત્ર આપ્યું છે તે ભગવાન વેદવ્યાસને પ્રણામ કર્યા, અને માતા સરસ્વતીને પ્રણામ કર્યા, અને એ પછી આ શાસ્ત્રનો પ્રારંભ કરે છે. નારાયણમ નમસ્કૃત્ય નરમ ચૈવ નરોત્તમમ દેવીમ સરસ્વતીમ વ્યાસમ તતો જય મુદીરયેત. નરનારાયણ ભગવાનને પ્રણામ, કારણ કે નરનારાયણનું ક્ષેત્ર છે બદ્રિકાશ્રમ, વ્યાસ ગુફા ત્યાં છે, ત્યાં બેસીને એમણે આ શાસ્ત્ર લખ્યું છે, તે સ્થાન દેવતાભ્યો નમઃ એના ભાવથી એમને વંદન કર્યા છે. જે સ્થાનમાં બેસીને ભાગવત લખાઈ રહ્યું છે એ ગુફાથી પરમાત્માનો કોઈ અવતાર થયો હોય તે નજીકમાં નજીક હોય તો બદ્રીનાથ ભગવાન છે, એ નરનારાયણ જ છે, એટલા માટે પણ એને વંદન કર્યા છે. ભગવાન વેદવ્યાસને પ્રણામ સુત પુરાણીએ કર્યા, કારણ કે વ્યાસજીએ આ શાસ્ત્રને લખ્યું છે, જેણે આપ્યું છે એને ભૂલાય નહીં, જેનાથી મળ્યું છે એને ભૂલી જઈએ. આ એટલા માટે બાગબાન જોયેલું, હાથ ઊંચો કરો. મેં જોયું, બહુ કામની વાત લખેલી છે. આ જેની પાસેથી મળ્યું હોય એને ભૂલશો નહીં એની વાત કરું છું. છેલ્લે છેલ્લે એની પેલી બુક બહાર પડે છે અને એનું એનું એ પ્રવચન કરે છે. પછી ત્યાં બહુ કામની વાત બોલ્યા છે ભાઈ. ત્યાં કહે છે, ઘણા લોકો એમ સમજે છે કે જિંદગી સીડી જેવી છે, ઉપલા પગથિયા ઉપર પગ મૂકો, નીચલા પગથિયાને છોડી દો ચાલે, કારણ કે હવે તમે ઉપર આવી ગયા. ત્રીજા ઉપર પગ મૂકો ને બીજાને છોડી દો ચાલે, બલકે છોડવું જ જોઈએ તો જ તમે ઉપર ચડો. પણ એવું માનનારાઓ ભૂલ ખાય છે, જિંદગી સીડી જેવી નથી, જિંદગી વૃક્ષ જેવી છે, છેક ફળ આવી જાય ત્યાં સુધી મૂળને ન મુકાય. જો મૂળને મૂકી દીધું તો ન થડ ન ડાળીઓ
न पांदड़ा न फूल न फल बहु कामनी वात अने एवा खानदान चरित्रवान मानस ना मुखे बोलायेली छे के एने पोताना मूड़िया मूक्या नहीं। हाँ जी हमणा हमणा ज व्हाट्सएप में मैसेज फरे छे के पेलू दूध वगर नी चा पीवू छू થોડીક મુંડીઓ આમાં હલી એટલે બાકીના એકબીજાને કહી દેજો શેના માટે। મેં એવું સાંભળ્યું છે કે અમિતાભ બચ્ચનના પોતાના ઘરની બહાર એમણે એ જે આમ ઘરમાં એન્ટર થવું હોય ને તો પેલા જે દિવાલ આવે એના ઉપર ઓલ ઇન્ડિયા રેડિયોમાંથી એમને પેલું કે આ તમારો અવાજ ન હાલે ક્યાંય રિજેક્ટ કરી દીધેલા એમણે મઢાવીને રાખેલું છે કે કાંઈ નક્કી નહીં આ એ થાય। આ બધી મૂળમાં પડેલી બાબતો છે ભગવાન વસ્તુ સમજો। માત્ર એ નામની પાછળ ખાલી હસ્યા નહીં કરતા, નહીં તો પોઈન્ટ મિસ કરી જશો। અને બસ આ જ વાંધો છે મને જે છે, શ્રોતાઓ મોટે ભાગે ગુજરાતી ભાષાના શબ્દો તો સમજે પણ વાત મિસ કરી જાય। સોના ચાંદીની વસ્તુઓ કચરામાં પડી હોય તો આપણે લઈ લઈએ ને ત્યાં કાંઈ કચરો નથી, એમ કચરો કેવો નહીં, પણ સોના ચાંદી જેવી વાત મને તમને કામ લાગે એવી વાત ને હજી પણ વધારે નજીક વાત કરું તો શાસ્ત્ર સંમત વાત। આ જમાનાની અંદર અમે યુવાન જેટલા કથાકારો છીએ આ જ વસ્તુ ગોતતા હોઈએ કે શાસ્ત્રની વાતને આજના જમાનાની ભાષામાં કઈ રીતે સામેવાળાને સમજાવી શકાય। સત તો સત જ રહે છે એ જેવા કપડાં પહેરે, જે સાચું છે એમાં કોઈ ફેરફાર નથી, એ સાચું છે સાચું જ રહેશે, પણ લુગડા તો બદલાવાય ને, કનૈયો એનો એ છે, પણ આપણે એને શ્રૃંગાર તો જુદી જુદી રીતે કરી શકીએ ને। મૂળ સાચવીને નવા નવા ફૂલ ખીલવા જોઈએ, એમાં શું ખોટું છે? મૂળ જાશે તો ગડબડ, મૂળ ગયું તો મુશ્કેલી। એમણે બહુ સરસ કહ્યું કે જિંદગી સીડીઓ જેવી નથી, કોઈ એમ ના સમજે કે સીડી ચડી અને એમાં પહેલા પગથિયા ઉપરથી બીજા ઉપર જઈએ એટલે પહેલાને છોડો, બીજા ઉપરથી ત્રીજા ઉપર જઈએ એટલે બીજાને છોડો, આવું કરતા હશે એ કેટલા છીછરા છે એની એને ખબર હશે ને ગામને તો ખબર હશે જ। પરમાત્માને કહેવાનું પ્રભુ ભલે નાનો છોડવો થઈએ પણ મૂળ એ સલામત રહેવું જોઈએ, ક્યાં હતા કદી એ ભૂલાવવું ના જોઈએ, કોણ હતા એ કદી એ ભૂલાવવું ના જોઈએ। અને આપણે અધૂરા છીએ એવું તો ભગવાન આપણને લગભગ રોજ એકાદ વખત યાદ અપાવી દે છે, પરમાત્મા સિવાય કોણ પૂર્ણ છે। એટલા માટે ગાંધી બાપુએ પોતાની આત્મકથા લખી એમાં બધું જ લખી નાખ્યું, એટલે કોઈ મને ભગવાન ના માનશો મૂળ વાત આ। એ જમાનામાં આખો દેશ જેના બોલ ઉપર એમ ક્વિટ ઇન્ડિયા બોલ્યા નથી ને કેવી ગજબની વસ્તુ, પરદેશી વસ્તુઓનો ત્યાગ કર્યો, એક વખત બાપુએ કહ્યું નથી ને શું થયું હતું, તો પણ એમણે કહી દીધું કે મને તમે પૂરો ન સમજશો, પૂર્ણ પરમાત્મા સિવાય કોઈ છે જ નહીં। લગભગ રોજ એક વખત મને તમને ખબર કરી દે છે ભગવાન કે આપણે અધૂરા છીએ, પણ જે પરમાત્માના શરણમાં રહેશે એ પરમાત્મા એને બોધ આપશે, જીવનને સીડી જેવું ના સમજશો, જીવનને વૃક્ષ જેવું સમજો, છેક ફળ આવી જાય એના પછી કંઈ ના હોય, સૌથી ઉપર ફળ છે, ફળ આવી જાય ત્યાં સુધી મૂળની જરૂરત રહે છે, મૂળનો ત્યાગ ન થાય। જે દિવસે મૂળિયા છોડ્યા સમજી લ્યો ગયા, હવે આ ના બચે, હવે આ સુકાઈ જાય, અને વૃક્ષનું મરણ શું છે આ જ ને, મૂળ સોતું ખેંચી લેવામાં આવે મરણ, જીવન આવું છે, પોતાના મૂળને પકડી રાખે, પોતાના મૂળને સાચવી રાખે, જેણે આપ્યું છે એને ભૂલવા નહીં। ગણેશજીની કૃપાથી જ્ઞાન થાય, માતા સરસ્વતીની કૃપાથી આપણને આવડતું હોય એ આપણે બીજાને કહી શકીએ, માતા સરસ્વતીની પ્રાર્થના કરીએ। હે શારદે માં, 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 અજ્ઞાનતા સે હમે તાર દે से हमें तार दे मां।
शारदे मां, हे शारदे मां,
बल पे विराजे श्वेत वर्णी कमल पे विराजे हाथों में वीणा मुकुट सर पे साजे हाथों में वीणा मुकुट सर पे साजे मन से हमारे मिटा दो अंधेरे मन से हमारे मिटा दो अंधेरे मन से हमारे मिटा दो हमको उजालों का संसार दे मां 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 हे शार दे मां नमस्कृत्य नरम चैव नरोत्तमं देवीं सरस्वतीं व्यासं ततो जय मुदीरयेत। कहे छे हे ऋषि मुनियो तमे जे प्रश्न पूछो ते उत्तम प्रश्न छे कारण के भगवान विषे पूछायेलो छे। अनावडे करीने लोकनु मंगल थशे आत्मा प्रसन्न थशे। तमे पूछ्यु छे कल्याण शेनाथी थाय कल्याण धर्मनु पालन करवाथी थाय। धर्म एटले शुं कह्युं जे करवाथी भगवान मां प्रेम थाय ए धर्म। सारी रीते आचरेलो धर्म पण अहींया लख्युं छे भगवाननी कथामां प्रेम न करावे तो अधूरो छे। सारी रीते भगवाननी कथामां प्रेम करावी दे ते ज सारी रीते आचरेलो धर्म छे पूरो धर्म छे। जे भगवान मां प्रेम करावे तो भगवान नो प्रेम एटले भक्ति। परमात्मा साथे थयेलो प्रेम परमात्मानी भक्ति छे अने परमात्मा साथे थयेलो प्रेम ए भक्ति ए वांझणी नथी। बे दीकरा छे एकनु नाम ज्ञान अने बीजानु नाम वैराग्य। ज्ञान अने वैराग्य ए बन्ने पुत्रो नी माता होवाने कारणे थईने भक्ति माता ए वांझणी नथी। एवी भक्ति थी भजाता भगवान पोताना भक्तोनु कल्याण करवा माटे थईने यदा यदा ही धर्मस्य ग्लानिर्भवती ज्यारे ज्यारे जरूरत पड़े छे वे समये आवे छे। पधारता परमात्मा छोकरा बे कथ शांति थी कथा सांभळो हे नहीं तो रामभाई वचन ले लियो। वारंवार जेनु भजन कराय छे तेवा परमात्मा वारंवार अवतार लईने आवे छे। भगवत गीता नी अंदर ए न कह्युं क्यारे पधारे छे एम लख्युं ज्यारे ज्यारे जरूरत पड़े त्यारे पधारे छे। ज्यारे आवश्यकता एवे समये परमात्मानो अवतार थाय शेना माटे पधारे कह्युं धर्म संस्थापनार्थाय। धर्मनी संस्थापना करवा माटे थईने परमात्मा पधारे। धर्मनी संस्थापना करवी होय तो बे काम करवा पड़े दुष्टोनो विनाश करवो पड़े अने साधुतानुं रक्षण करवुं पड़े। मारी तमारी अंदर पण भगवान नो अवतार दुनिया में ज्यारे थवो त्यारे थाय अहींया आपणी अंदर थाय ए महत्वनुं छे।
જેમ જેમ હું તમે સાધુતાનું રક્ષણ કરતા જઈએ આપણી પોતાની, અને જેમ જેમ આપણે આપણી દુષ્ટતાને મારતા જઈએ એમ આપણી અંદર પણ પરમાત્માનો અવતાર થયો. પછી ગુણવંત શાહ સાહેબ કહે છે, સંભવામી ક્ષણે ક્ષણે થઈ શકે, યુગે યુગે પરમાત્મા પ્રગટ થાય, પરંતુ એ યુગે યુગે પ્રગટ થઈને કરે શું? કહ્યું ધર્મની સંસ્થાપના. ધર્મની સ્થાપના કરવી હોય તો શું કરવું પડે? કહ્યું સાધુઓનો પરિત્રાણ, દુષ્ટોનો વિનાશ. એ ચીજ મને ને તમને કેમ કામ લાગે? કહ્યું આપણી અંદર રહેલી સાધુતાનું પરિત્રાણ કરો. પરિત્રાણ એટલે રક્ષણ. મારા તમારી અંદર રહેલી એક નાનકડી પણ સારી બાબત હોય તો એને જ ફેલાવવી. બધા બધી વસ્તુમાં હોશિયાર ના હોય, કોઈને કંઈ આવડે કોઈને કંઈ આવડે, પણ આપણી અંદર રહેલી જે એક પણ સારી બાબત હોય તો એનો ખૂબ ફેલાવો કરો. ખૂબ જે ચીજ મારી તમારી અંદર સારી પડેલી છે એનો જ ફેલાવો કરવાથી આપોઆપ જે આપણને નથી ગમતી તેવી બાબતો દૂર થશે. અરે ભાઈ, સમય તો એકનો એક જ છે ને, એક જ જગ્યાએ લગાવી શકાય, બે જગ્યાએ ના લગાવી શકાય. તમે તમારા સમયને ક્યાં લગાવો છો એની મેળે ખબર પડી જશે. જેણે પોતાના સમયને જ્યાં લગાડ્યો છે એનું પરફોર્મન્સ કહેશે, એનું એનું એક્શન, એની એક્શન છે કહેશે, એની ક્રિયા છે એ સૌથી બહારવાળો ઓર્ડર છે. વિચાર થોડો અંદરવાળો અને ભાવના એકદમ અંદરનો છે, પેલો ઓરડો છે. એટલે ભાવના જેવી ચાલતી હોય તેવા વિચારો હોય, જેવો વિચારો હોય તદ અનુસાર ક્રિયા હોય. આપણે જે ક્રિયા કરીએ છીએ એના ઉપરથી ખબર પડી જાય કે આપણે જ્યારે કંઈ નથી કરતા હોતા ત્યારે શું વિચારીએ છીએ અને એ સમયે આપણી ભાવના કેવી છે. એટલે માત્ર આપણે એવું બોલીએ કે મારી ભાવના સારી છે અથવા મારી ભાવના એવી નહોતી, મારાથી આ થઈ ગયું, હકીકતમાં એમને એમ કશું થઈ જતું જ નથી. આપણે કરતા હોઈએ છીએ, એની પાછળ આપણું પાકું ગણિત હોય છે કે મારે આમ કરે તો મારે આમ કરવું, મારે આમ કરે તો આમ કરવું. અને આપણને લાગે આપણે કોકનું બગાડ્યું, હકીકતમાં આપણે આપણું જ બગાડ્યું હોય. શું રામજીનું બગાડ્યું રાવણે, કોનું બગડ્યું? શું પાંડવોનું બગાડ્યું દુર્યોધને? શું મંથરા બગાડી શકી ભરતનું કે કૈકેયીનું કે દશરથજીનું કે રામજીનું? કે આ મોટા મોટા ઉદાહરણો ઉપરથી પણ શીખવું જોઈએ. કંઈ સારું કરી શકે બહુ સારું, ના થાય તો કમસે કમ કોઈ બગડે નહીં. નિંદર ના આવવી જોઈએ, ભૂખ ન લાગવી જોઈએ આપણને, જ્યાં સુધી આપણી ઉપર જે જવાબદારી સોંપવામાં આવી છે આપણે સરખી રીતે ન કરતા હોઈએ. વિદેશોમાં જઈને જોશો તો ત્યાં ધર્મના અનુષ્ઠાનો થતા નથી, પરંતુ પોતાના કામમાં લોકો બહુ તૈયાર હોય. જ્યાં સુધી એને સોંપવામાં આવેલી જવાબદારી છે સારી રીતે ન એનું વહન કરી શકે ત્યાં સુધી એને એને બીજું એને યાદ જ ન આવે કે મારે નાસ્તો કરવાનો સમય થઈ ગયો છે ને હવે મારે જમવાનો સમય થઈ ગયો છે ને હવે મને નિંદર આવે છે. કારણ કે નાની એવી જવાબદારીઓ હોય છે અને એ જવાબદારીઓ પૂરી કરવા માટે થઈને કંઈ આકાશ પાતાળ એક કરવાના હોતા નથી, પરંતુ આપણો દેશ હોમાંથી 99 આળસુ હોય, 100માંથી 99. કવિતાઓ આપણે ત્યાં આભના થાંભલા રોજ ઉભા રહે, વાયુનો વીંજણો રોજ વાય, અને ઉદયને અસ્તના દોરડા ઉપર નટ બનીને રવિરાજ રોજ મહાલે. આભના થાંભલા રોજ ઉભા રહે, વાયુનો વીંજણો રોજ વાય, ઉદયને અસ્તના દોરડા ઉપર નટ બનીને રોજ રવિરાજ મહાલે. ભાગતી ભાગતી પડી જતી રાત સૂર્યને હાથ ન આવે, એમ કર્મવાદી બધા કર્મ કરતા રહે, એને ઊંઘવું કેમ ફાવે. જે કર્મવાદી હોય એની વાત છે, આપણી નહીં. આપણે કવિતા કરીએ, કર્મ ન કરીએ. એમ કરીને કશું વળવાનું નથી. સાધુતાને બચાવવી જોઈશે, આપણી અંદર પરમાત્માનો અવતાર થવો જોઈએ, આપણી અંદર રહેલી દુષ્ટતાનો આપણે જ વિનાશ કરવો જોઈશે. સૌ પોતપોતાના માર્ગ ઉપર સાધના કરી રહ્યા છે, સૌ એ પોતપોતાના પેલામાં પહોંચ્યા છે. બધા જુદા નહીં, એવું જ છે ને. અત્યારે અહીંયા બપોરના 4 થયા છે, ક્યાંક સવારના 4 થયા હશે, ક્યાંક 5 થયા હશે, ક્યાંક 6 થયા હશે, જુદો જુદો સમય છે. હવે અત્યારે બપોરના 4 થયા છે ને અહીંયા કથા ચાલે છે, પણ ક્યાંક સવારના 4 વાગ્યા હોય અને કોઈ સૂતું હોય, હવે આપણે એમ કહીએ અહીંયા કથા લઈને તમે સૂતા છો, અહીં એનો ટાઈમ ઝોન છે, સૌ સૌના ટાઈમ ઝોનમાં છે.
ना तो कोई वेलू छे ना तो कोई मूळू छे, જે જ્યાં છે ત્યાં એ બધા પોતપોતાના ટાઈમ ઝોનમાં છે, એની મેળે એના સાત વાગશે એટલે એ ઊભું થઈ જશે અને એ કામમાં લાગ્યો હશે ત્યારે તું સૂતો હોઈશ. સૌ સૌના ટાઈમ ઝોનમાં છે આ આ જનરલ વાત, સમષ્ટિની વાત. પણ વ્યષ્ટિ આપણી પોતાની વાત હોય, સાધુતાનું રક્ષણ, દુષ્ટતાનો વિનાશ, એમ કરીને પરમાત્માનો આપણી અંદર અવતાર નિતાંત આવશ્યક. 24 વખત ભગવાન પધાર્યા, સનતકુમારોથી લઈને કલકી સુધીનું વર્ણન છે. સનતકુમાર બીજા અવતારની અંદર વરાહ, પછી નારદ, નરનારાયણ, કપિલ, દત્ત, યજ્ઞ, ઋષભદેવ ભગવાન, પૃથુ, મત્સ્ય, કુર્મ, ધન્વંતરી, મોહિની, નરસિંહ ભગવાન, વામન, પરશુરામ, વ્યાસ, રામજી, કૃષ્ણ અને બળભદ્ર, બુદ્ધ, કલકી, અવતારોનું અહીંયા આખું લિસ્ટ છે. પછી તો એવું લખી નાખ્યું કે કેટલાય અવતારો છે ભાઈ, અવતારની કોઈ સંખ્યા નથી. બસ એ બધા અવતારોની કથાનું નામ જ ભાગવતની કથા. ભગવાન વેદવ્યાસજીએ લખી છે, પોતાના પુત્ર સુખદેવને ભણાવી છે અને સુખદેવજી મહારાજે ગંગાના કિનારે એક તરસ્યો બેઠો તો એને એની પાસે જઈને પાઈ છે. આ જ દિવ્ય રસ તેજ શ્રીમદ ભાગવત છે. પ્રશ્ન પૂછાયો, મહારાજ વ્યાસજીએ આ સંહિતાની રચના કરી તો એ કયા યુગમાં કરી, ક્યાં બેસીને કરી, એ સંહિતાની રચના કરવા પાછળ ભાવ શું હતો, હેતુ શું હતો, અને કોણે પ્રેરણા કરી કે વ્યાસજીએ આ શાસ્ત્ર લખ્યું? એમના પુત્ર તો સહજ વૈરાગ્યવાળા જન્મતાની સાથે માતાના ગર્ભમાંથી પ્રગટ થયા અને ઓરને ખભે નાખીને ચાલ્યા. જરાય મોહ માયા મમતા છે જ નહીં. આકંઠ તૃપ્ત અપેત કૃત્ય કૃતકૃત્ય, જેને કરવા જેવું બધું એમણે કરી લીધું છે. મહારાજ, જેમણે કરવા જેવું બધું કરી લીધું એને ભાગવત ભણવાનું થોડું બાકી હોય? તો પછી એવા સુખદેવજી મહારાજ ભાગવત શું કામ ભણ્યા? અને ત્રીજી વાત, રાજા પરીક્ષિત યુવાન ઉંમરની અંદર સર્વસ્વનો ત્યાગ કરીને જતા રહ્યા, આનું કારણ શું? યાદ રહે, પ્રશ્ન ન પૂછાય તો શાસ્ત્ર આગળ વધે નહીં. એટલે શાસ્ત્રોની કથા મને ને તમને જેણે સંભળાવી છે આપણે એના તો આભારી છીએ જ છીએ કે સુખદેવજીએ ભાગવત સંભળાવ્યું. પણ આપણે આભારી થવાનું પરીક્ષિતના પણ, કે તું પૂછતો ના ગયો હોત તો ક્યાંથી આ શાસ્ત્ર પ્રગટ થવાનું હતું? પરમ દિવસે ભગવદ્ ગીતા જયંતિ છે. અર્જુન પૂછતો ના ગયો હોત તો ક્યાં કૃષ્ણ ભગવાન આખી ગીતા એની સામે? એણે જ્યારે કહી દીધું, નષ્ટો મોહ સ્મૃતિર્લબ્ધા ત્વત પ્રસાદાન મયાચ્યુત સ્થિતોસ્મિ ગત સંદેહ. મોહ ગયો, સ્મૃતિ પ્રાપ્ત થઈ, તમારી કૃપાએ આ બધું થયું છે મહારાજ. હવે તો હું કોઈ પણ પ્રકારના સંદેહ વગર અહીંયા સામે ઊભો છું. હવે તમે મને જે કહેશો એ હું કરીશ. ભગવાન કીધું, તારે જે કરવું એ કર. અને અર્જુને એ જ બોલ્યો, જે કહેશો તે કરીશ. ખેર, એ તો ગીતાજીનો વિષય છે, એમાં એ વચ્ચે એ બે શ્લોકની વચ્ચે પણ એક સરસની જાણવા જેવી બાબત છે. પણ આપણે બીજું તો અર્જુનજીએ પ્રશ્નો પૂછ્યા એટલા માટે આ શાસ્ત્ર આપણને પ્રાપ્ત થયું છે. નચિકેતા પૂછતો ન ગયો હોત તો યમરાજ પાસેથી મને તમને આત્મજ્ઞાન જેમાં છે તે કઠોપનિષદ ક્યાં મળવાનું હતું? ભરદ્વાજજી મહારાજે પ્રશ્નો પૂછ્યા છે એટલે રામચરિત માનસ મળ્યું છે યાજ્ઞવલ્ક્યજી પાસે. ભવાનીજી પૂછતા ગયા એટલા માટે શિવજીએ રામચરિત માનસની કથા કહી. ગરુડજી પૂછતા ગયા એટલે ભુષુંડીએ એ સુંદર રામાયણની કથા ગાઈ છે. પ્રશ્નો પૂછવાવાળાના પણ આપણે સૌ એટલા જ આભારી છીએ. 4:15નો સમય થયો છે. આવો 10-1 મિનિટની અંદર આપણે સૌ જલપાન કરીને તરત જ અહીંયા પાછા બેસી જઈશું અને એ બાદ કથાના ક્રમને આગળ વધારીશું. કૃષ્ણ કન્હૈયા લાલ કી